નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિટ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને પોડકાસ્ટ ડાયરીઝના નવા પાનામાં તમારા બધાનું સ્વાગત છે. આપણે જાણીએ છીએ અહીંયા આપણે જાણીતા ગુજરાતીઓને મળીએ છીએ, અને તમે પણ કહી શકો છો કે કયા જાણીતા ગુજરાતીને આપણે અહીંયા બોલાવીએ અને એમની સાથે મીઠી ખાટી ચર્ચાઓ કરીએ. આજે આપણી સાથે છે આંચલ શાહ, જે ગુજરાતી ફિલ્મોના જાણીતા અભિનેત્રી છે, પ્લસ એડ્સમાં પણ ઘણી એડ્સમાં તમે એમને જોયા હશે, અને બહુ ઘણી બધી એમને શરૂ થયું ત્યારે એક બે વસ્તુ કીધી છે, તો એ આપણને નથી ખબર, એ આપણે વાત કરીશું એમની સાથે. આંચલબેન, ખૂબ ખૂબ સ્વાગત છે. થેન્ક યુ સો મચ મને અહીંયા બોલાવવા માટે. લગભગ 6 થી 8 મહિના થયા એમને સાથે સંપર્ક સાધતા, અને છેવટે અહીંયા આપણે મળ્યા છે. આજનું લખાયું છે, આજની ઘડી. એટલે તમે પહેલા નથી, અમારા ઘણા એવા મહેમાન છે કે બહુ લાંબા લાંબા મહિના તોડીને પછી આવ્યા છે, એટલે પણ મોસ્ટ વેલકમ. થેન્ક યુ. તો શું તમારું બેકગ્રાઉન્ડ શું? બેકગ્રાઉન્ડ એટલે આમ જોવા જઈએ તો હા, એટલે આપણે પેલું પ્રોફેશનલ પેલું આપતા હોય ને, તો કે આઈ એમ એન એક્ટ્રેસ પ્લસ અ ડેન્ટિસ્ટ ના તે બધું કહેતા હોઈએ, બટ નોર્મલ જો અચ્છા, ડેન્ટિસ્ટ છો? હા, તો એની પણ આમ નોર્મલ મારું આપું તો હું એક બહુ જ મિડલ ક્લાસ ઘરની હસતી રમતી પ્રેમાળ મા બાપની દીકરી છું. ઓકે, ભાઈ બેન ખરા? હા, મારો મોટો ભાઈ છે. ઓકે. એટલે પેલું કહેવાય ને, ઘરમાં સૌથી નાની છું, એટલે સૌથી લાડકી છું, પેમ્પર્ડ કિડ છું. તો પછી ડેન્ટિસ્ટ એટલે તમે ભણવામાં તો હોશિયાર જ હશો? હા, એવું સામેથી તો ના કહેવાય, પણ એટલે જે ડોક્ટર બને એટલે એવું માની લેવામાં આવે કે ભણવામાં તો આપણા જેવા તો નહીં જ હોય. હા, એવું તો ડેન્ટિસ્ટ જ કેમ? એકચ્યુઅલી ડેન્ટિસ્ટ નહીં, મારે તો બહુ જ આમ કહેવાય ને, નાનપણથી બહુ પેલું 5th 6thમાં હોઈશ ને ત્યારે એવું મગજમાં મેં વિચારી લીધું હતું કે મારે ડૉક્ટર જ બનવું છે, અને એવો પ્લાન હતો કે ગાયનેકોલોજીસ્ટ બનવું છે. એવું બી નહીં કે MBBS, કે 12th પછી નીટ આપીને હું MBBS કરીશ ને, MBBS પછી ગાયનેકોલોજીસ્ટ ને પછી આ પેલું આખું આમ પેલું સેટ હતું. પણ કહેવાય ને, ડેસ્ટિની, ભગવાનની કંઈક અલગ ઈચ્છા હશે, તો મારી નીટની એક્ઝામ જોઈએ એવી સારી નથી ગઈ. કારણ કે છે ને, હું બહુ સેન્સિટિવ ને આમ પેલી બી છું કે એક્ઝામ પેલા બાળકો હોય ને જે ગભરાઈ જાય કે શું થશે, નહીં આવડે, એમાં મેં પેપર બગાડ્યું હતું. અને પછી હું તો બહુ શ્યોર હતી કે મારે ડ્રોપ લઈ લેવો છે, કાં તો ફિલિપાઇન્સ ને ખબર છે અલગ અલગ બધે થતા હોય છે કોર્સ, તો એવું બી નક્કી કરી લીધું હતું. મીટિંગે કરી લીધી હતી મેં, મમ્મી પપ્પાએ, કે એવી રીતે. પણ પપ્પા ફીસ ભરવા જતા હતા, અને મમ્મીએ કીધું કે બેટા મને એવું છે કે તું ના જાય તો સારું, પછી દીકરી તો કેટલું રહે જોડે, પછી તું ત્યારથી ક્યારે આવીશ, આમ તેમ, સારું નથી જવું. પછી મેં કીધું ડ્રોપ લેવો છે, તો એમાં બી ના પાડી કે ના, તું બહુ સેન્સિટિવ છે, આપણે કશું ડ્રોપ નથી લેવાનું, ડેન્ટિસ્ટમાં મળે છે, લઈ લો. અને લઈ લીધું. અને એની સાથે સાથે એ વેકેશન પીરિયડ દરમિયાન જ આ જર્ની શરૂ થઈ મારી ફરીથી. તો કહેવાય ને, જો કદાચ મળી ગયું હોત તો આ મારી જે સાઈડ છે, જે કારણ કે આમાં મને ખુશી મળે છે, જે મારી પેશન છે, કે કામ કરતા હોઈએ ત્યારે એવું નથી લાગતું કે માત્ર પૈસા માટે કામ કરીએ છીએ, પોતાનું અંદરની પેલી કહેવાય ને ખુશી મળે છે એવું. તો કહેવાય જે થાય સારા માટે થાય, એટલે હવે ડેન્ટિસ્ટ પણ કર્યું. ડેન્ટિસ્ટ કેમ બન્યા એની પાછળનો મારો પૂછવાનો આશય બીજો હતો. અચ્છા, એમ કે તમારા દાંત જોઈને તમે નક્કી કર્યું કે આવા દાંત બધા ના થાય એટલે હું ડેન્ટિસ્ટ એવું કહી શકાય. તો ક્યારે પત્યું ડેન્ટિસ્ટ નું? લાસ્ટ યર. ટૂંકમાં તમે બહુ મોટા નથી. હા, બહુ મોટા. તો કઈ ઉંમર, એટલે કેમ એવું થયું કે મારે આ તો કરવું જ છે? મમ્મી પપ્પા ને બધાની ઈચ્છા હતી. ડેન્ટિસ્ટ લગભગ કેટલા 4 વર્ષનો હોય? 5 વર્ષનો કોર્સ હોય. એટલે નહીં તો તમે તમારા ટીનેજમાં હશો. હા, બરાબર. ત્યારે એક્ટિંગ 17 વર્ષની હતી ને મેં શરૂ કર્યું હતું. તો એવું તે શું બન્યું કે એમ જો કે ના, હું એક્ટિંગ પણ કરું? એમાં એવું હતું કે મેં મારું પહેલો પ્રોજેક્ટ કર્યો હતો જ્યારે હું 7 વર્ષની હતી.
જે ગુલ્લક ધ પિગી બેંક કરીને એક શોર્ટ ફિલ્મ છે જે મનીષ સૈની જે ડિરેક્ટર છે, Yes. જે બાળકોની હા, ફિલ્મો, હા, તો એ વખતે શોર્ટ ફિલ્મ એમની સાથે કરી હતી અને એ વખતે ઘણા બધા અવોર્ડ્સ મળ્યા હતા ફિલ્મ ફેસ્ટિવલ્સમાં આ તે. પણ એ વખતે તો કંઈ નોલેજ નહોતું, કારણ કે અગેન એ વખતે બધી સ્કૂલ્સમાં એ ફરી રહ્યા હતા, ઓડિશન્સ લઈ રહ્યા હતા મને બોલાવી, અને ઓડિશનમાં બી એવું હતું કે મને કીધું કે આ ડાયલોગ બોલો કે આમ તેમ, તો હું તો બોલીને પાછી ક્લાસમાં જતી રહી. પછી હું ઘરે જ્યારે પાછી આવી ત્યારે ખબર પડી કે એમનો ફોન ગયો તો સ્કૂલમાંથી નંબર લીધો, પછી ઘરે મળવા મીટિંગ થઈ. એ શોર્ટ ફિલ્મ હતી, 5-6 દિવસનું શૂટ હતું, એ મારું Right. પહેલું શૂટ. રાઈટ. અને મેં કર્યું ને પછી બી ઘણી ઓફર્સ આવતી હતી, પણ મારા દાદાને એવું હતું કે હું ડૉક્ટર બનું, ને મને પણ એવું હતું. એટલે હું 3rd સ્ટાન્ડર્ડમાં હતી ને એવું બાળકને પૂછે કે તારે શું કરવું છે, એટલે કે તારે ભણવું છે, કારણ કે હું રેન્કર પણ હતી એ સમયે, તો કે તારે ભણવું છે કે પછી આ એક્ટિંગ કરવું. તો ના, મારે તો ભણવું છે, મારે તો ડૉક્ટર જ બનવું છે. તો પછી એ જ વખતે મેં બંધ કરી દીધું, ને પછી 12th પછી છેક આમાં ફરી ઝંપલાયું મેં. અને એ બી ડેસ્ટિની, એ પણ નક્કી નહોતું, એ પણ એવો કોઈ જ પ્લાન નહોતો. એવું નહોતું કે મારે કરવું જ છે. આ કહેવાય ને પેલું ગો વિથ ધ ફ્લોમાં હું બહુ જ માનું છું. તો એ ગો વિથ ધ ફ્લોમાં આ જર્ની શરૂ થઈ. ડ્રામાને એવું હતું કે સ્કૂલ લેવલ પર હું કરતી હતી, કે એવું હતું મારી સ્કૂલમાં કે જે થિયેટર હોય, ડ્રામા હોય, તો એમાં છે ને બધાના ઓડિશન્સ એમાં પણ લેવાય. મને હાલની તારીખમાં નથી ખબર, મેં મારા ટીચરને હમણાં પણ પૂછ્યું હતું કે મેમ તમે બધાના ઓડિશન્સ લેતા હતા, હું સ્કૂલમાં ના હોઉં ને તો પણ એવું હતું કે લીડ રોલનું ઓડિશન નહીં લેવાય, આંચલ જ કરશે. એટલે મને હવે એવું થાય છે કે કેમ એવું હતું. એટલે કદાચ એમણે ભાળ્યું હશે, જોયું હશે, એટલે કદાચ એટલે એ લેવલ પર કર્યા છે, પણ પ્રોપર થિયેટર નથી કર્યું હજી. ને મારે બહુ જ ઈચ્છા છે કે, કારણ કે અલગ ક્રાફ્ટ છે આખું, એટલે મારે એક્સપિરિયન્સ કરવું છે. ને લોકો એવું કહે છે કે જે થિયેટર કરે છે હા, એને જ ખબર છે કે એની ગ્રેટનેસ શું છે. ડેફિનેટલી. એમાં તમે કારણ કે છે ને મૂવી વાળું જે માધ્યમ છે ને એમાં બહુ ટેકનિકલ થઈ જાય બધી વસ્તુઓ, એટલે તમારે તમારા શું કહેવાય એક્ટિંગની સાથે સાથે તમને ટેકનિકલ નોલેજ હોવું પણ બહુ જરૂરી છે. પણ આ એવી જગ્યા છે કે તમે આમ ખુલ્લા શેરની જેમ યુ કેન પરફોર્મ, યુ કેન ડુ યોર ક્રાફ્ટ. એટલે એ થિયેટર આઈ વોન્ટ ટુ ડુ. આપણા પોડકાસ્ટમાં થિયેટર્સથી સંકળાયેલા 2-3 મિત્રો આવી ગયા છે, હું એમને આ વિડીયો મોકલીશ. હા, ડન. કે આંચલનો સંપર્ક કરવો હોય તો મને ડન છે. તો એ પ્રોજેક્ટ કયો હતો પહેલો? પહેલો એઝ અ મૂવી મેં સાઇન એકચ્યુઅલી કરી હતી. કેસરિયા કરીને એક ફિલ્મ હતી, જેમાં મલ્હાર ઠાકર, અંશુલ ત્રિવેદી, રીતુ ભાગવાની, અમે લોકો બધા હતા. ને એ મારો આમ જોવા જઈએ ને તો પહેલો પ્રોજેક્ટ એઝ અ ફિલ્મ હું તમને કહું છું એ હોત. પણ પછી કોવિડના લીધે એ ફિલ્મ આગળ જ ના વધી. પછી મેં એટલે આમ નાના મોટા તો છે ને ઓનેસ્ટલી મેં જુનિયર આર્ટિસ્ટ તરીકે પણ કામ કર્યું છે, મેં કેરેક્ટર રોલ્સ પણ કર્યા છે. લવની લવ સ્ટોરીઝમાં મેં 1 મિનિટનો કેમિયો કર્યો હતો. એટલે એવી રીતે અને મનીષ સર જ હતા જેમણે મને એવું કીધું હતું, કારણ કે પાછું મેં પ્લાન કર્યો તો એમને જ મને કીધું હતું કે એક વખત તું સેટ પર જા, કે આ જે બહારથી આ જે દુનિયા દેખાય છે ને ઓન સેટ બધી બહુ અલગ ઘટના છે. તું ખાલી જા, તું જો, તું એક્સપિરિયન્સ કર, એમ કે કશું કામ ના કરીશ, ખાલી જઈને જો. તો એવી રીતે મેં ધીમે ધીમે જે કેરેક્ટર રોલ આવે, કંઈ બી આવે, ખાલી બસ એમ કે શીખવું તું, જોવું તું, અને મેં કર્યું છે. અને પછી આમ પ્રોપર મારી પહેલી ડેબ્યુ ફિલ્મ વોઝ હલકી ફુલકી, વિચ વોઝ રિલીઝડ ઇન 2021. અને એના પછી બધું ધીમે ધીમે બદલાયું. એમાં હિરોઈન હતા તમે? એમ એવું હતું, હા, એટલે 10 વિમેન ઉપર જ સ્ટોરી હતી. અને એમ એવું હતું કે 9 લેડીઝ હતી, પ્રોપર વિમેન, અને એક બાળક એટલે 18 વર્ષની છોકરી બતાવી હતી, જે હું હતી. જે આખી આમ કહેવાય ને નેગેટિવ શેડ હતો એનો, જે બધા 9 કરતા અલગ, જે સામે પડી હોય, એટલે એ બહુ અલગ હતું. અને એમાં બી અગેન જયંત ગિલાટર વોઝ ધ ડિરેક્ટર, નેહા મહેતા, આનંદી ત્રિપાઠી, એટલા બધા એક્સપિરિયન્સ્ડ એક્ટર્સ હતા ને કે મને આમ એટલું બધું શીખવા મળ્યું છે ને. અને મારું એવું છે જ હાલની તારીખમાં જ્યારે પણ હું અનુભવી એક્ટર સાથે કામ કરતી હોઉં ત્યારે આઈ એમ લાઈક કે આમાં શું હોય, આ શું હોય, આ કઈ રીતે. એટલે મને જાણવું અને શીખવું એમની પાસેથી બહુ ગમે. એટલે હલકી ફુલકી વોઝ, એમ કહેવાય ને, ડેબ્યુ ફિલ્મ વોઝ ધેટ. બાકી એની પહેલા ઘણા બધા કર્યું તો છે કામ. તો કઈ મૂવીમાં એટલે આમ કે મેઇન લીડ તમને ફર્સ્ટ ટાઈમ? મૌનમ. મૌનમ. હા,
અને એમાં આઈ થિંક મૌલિકભાઈ વોઝ વિલન. મૌલિકભાઈ વોઝ વિલન, ભાવિકભાઈ વોઝ એ મારા હા હીરો. અને ઓકે, એનો એક કિસ્સો હતો કે બાજાબાજી થઈ હતી એવું અમે સાંભળ્યું. આપણે કહીશું નહીં, પણ એક જરા કન્ફર્મ કરવું હતું. એવું એકચ્યુઅલી ભાવિકભાઈએ કીધું હશે તમને, પણ એવી બાજાબાજી નથી હા, એટલે થઈ. kind of. એવું ઝઘડા તો એકચ્યુઅલી બધા ટીમ બહુ સારી હતી, પણ સહેજ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ને પેલા મને બધી એક્શન ખ્યાલ છે. સિક્વન્સમાં જી, જી. અને એ મારી નથી હો, હું કહી દઉં, ક્લિયર કરી દઉં. ના, એટલે એકચ્યુઅલી હું પણ કીધું કે એમણે તો કંટ્રોલ કરવાની હા, પ્રયાસ કર્યો હતો. એટલે એ કયા વર્ષની વાત હશે? 2 વર્ષ પહેલા. બરાબર ને? એટલે એટલી નાની એજે મેચ્યોરિટી દર્શાવીને તમે એ ડિફ્યુઝ કરવાનો પ્રયત્ન કર્યો. કરી બી દીધું તું, કારણ કે ભાવિકભાઈ સાથે એવા સંબંધ છે મારે કે હી ઇઝ લાઈક અ બ્રધર એમ, એ ભાઈ જેવા છે. એટલે એમને હું આમ બહુ વઢું એ વખતે બી શૂટમાં કે તમે છે ને આવું ના કરશો, આવું ના કરો, આવું ના બોલો, આમ. એટલે આમ મને આમ જે મારા મનગમતા જેટલા પણ લોકો છે એમને હું બહુ જ કહેતી હોઉં, ને પછી એ વખતે બી હું એમને કહેતી હતી ને પછી પતી ગયું હતું એમ. ઓકે, તો ત્યાર પછી આઈ થિંક નટવર NTR માં તમે વાર તહેવારમાં યસ, હા, બટ ધેટ વોઝ સેકન્ડ લીડ. અને મારો રિવ્યુ હું યાદ દેવડાવું, તેમાં આઈ વોન્ટ સે યુ વેર વેસ્ટેડ, પણ એટલું બધું એમાં તમને મળ્યું નહોતું. અગ્રીડ. તો એવા રોલ પણ તમે એટલે લઈ લો છો એમ કે પછી નોટ, એટલે આપણે વાર તહેવારને નથી કરતા, પણ ઘણીવાર એવું બનતું હોય છે કે તમને સ્ક્રિપ્ટમાં કંઈક હોય અને પછી એડિટિંગ ટેબલ ઉપર કંઈક બીજું થઈ જતું હોય. હા, એટલે એમાં કદાચ એવું તો હતું ડેફિનેટલી કે 1-2 સીન કપાયા હતા, પણ એમાં હું એવું નહીં કહું કે કોઈક બીજા કારણના લીધે કાપ્યું હોય કે કઈ બી. ફિલ્મની લેન્થ વધારે થઈ ગઈ હોય તો અગર અનનેસેસરી સીન્સ હોય તો કાપવા પડે ને, એમાં કદાચ મારો સીન બી કપાય તો ઇટ ઇઝ ઓકે. વાર તહેવાર કરવાનું રીઝન મારું બહુ અલગ હતું. એ વખતે એવું હતું કે આઈ વોઝ નોટ ડુઈંગ વેલ સિન્સ વેરી લોંગ. મેન્ટલ હેલ્થ લેવલ પર હું વાત કરું છું, ને બહુ જ નથી મજા આવી રહી આ તે, ઘરે જ બેસી રહું ને મતલબ એમ એવું હોય ને કે રૂમમાં જ તમે રહો આ તે. અને એ વખતે મને આનું વાર તહેવારનું આવ્યું અને મેં ઓડિશન આપ્યું અને એમને ગમ્યું. એમને કીધું ઓડિશન આપો, એમનો 2-3 વાર ફોન આવ્યો તો બી હું થોડું કેવું હતી આપું ના આપું, પછી આપી દીધું ને દેવર લાઈક કે અચ્છા ડિરેક્ટરને પણ ગમી ગયું છે, ટીમને ગમી ગયું છે, આમ તેમ. તો હું વિચારી રહી હતી કે કરું કે નહીં. પછી મને એવું થયું ટુ બ્રેક ધીસ, આ માહોલ જે મેં આજુબાજુ કર્યો છે એ બ્રેક કરવા માટે આઈ વોન્ટ ટુ વર્ક એમ. કારણ કે તમે કામ કરો ને તો વધારે સારું લાગે એમ, એટલે એના રીઝનથી મેં કર્યું. પણ મને એવું તો નથી જ થયું કે મેં કેમ કરી, કે મને તો બહુ જ મજા આવી છે ફિલ્મ કરવાની. ડાયરેક્ટરનો એક વ્યૂ હોય, એક્ટરનો એક વ્યૂ હોય, અમારા જેવા ક્રિટિક્સનો અલગ વ્યૂ હોય. ઓફકોર્સ. અને એ કેરેક્ટર પણ એવું હતું ને કે બહુ જ એન્થુ કટલેટ એક્સાઇટેડ, એટલું બધું ઓવર, જે એવું છું નહીં. એટલે મને પણ એવું હતું કે હું મારા બેરિયર્સ બ્રેક કરું, કારણ કે હું છે ને સ્ક્રિપ્ટ આવે ને તો આમ આઉટ ઓફ ધ બોક્સ જ જોતી હોઉં, કે જેમ કે મૌનમ હતું તો એમાં હું બોલી નથી શકતી આખી ફિલ્મમાં, કે એવું કંઈક જ જોતી હોઉં. પછી મને એવું થયું કે ના યાર, મારે નોર્મલ કે શું કહેવાય ગર્લ નેક્સ્ટ ડોર કેરેક્ટર્સ પણ કરવા પડે. એટલે જ મેં પછી NTR મારું લેવાનું રીઝન પણ એ હતું, ઇવન વાર તહેવાર, કે એક્સપેરિમેન્ટ તો કરું, જોઈએ તો ખરી લોકોને ગમે છે કે નહીં. તો મને હાલની તારીખમાં એવું છે કે વાર તહેવાર એમેઝોન પર આવી ગઈ છે તો બધા જોવે છે. તો મને મારું તો એટલો બધો ભાગ પણ નથી, પણ હાલની તારીખમાં મને લોકોના મેસેજ આવે છે અને એમ. તો મેં કીધું ચલો, મારું કેરેક્ટર ગમ્યું છે લોકોને અને ફિલ્મ ગમી છે તો ઇટ્સ ગુડ એમ. રાઈટ. તો હવે કંઈ ખરું પાઇપલાઇનમાં? હા, પપ્પાનું ઇન્સ્યોરન્સ કરીને મેમાં આવે છે. પરીક્ષિત સાથે. યસ, ટીકુ સર છે એમાં, ને યસ એ ફિલ્મ આવે છે. અને બીજી એક છે પણ એ હજી અનનેમ્ડ છે ને હજી અનાઉન્સ નથી કરી, પણ શૂટ થઈ ગયું છે. ટીકુભાઈ સાથે તમારો બીજો એક્સપિરિયન્સ. તો એક આટલા બધા એક્સપિરિયન્સ્ડ એક્ટર સાથે કામ કરવામાં શું મજા આવે, અથવા તો શું બીક લાગે, શું થાય? હું તો એમ કહીશ, ટીકુ સર ઇઝ અ જેમ ઓફ અ પર્સન એમ. હી ઇઝ ધ બેસ્ટ એમ. સ્ટાર્ટિંગમાં એવું હતું, વાર તહેવારમાં પહેલી વાર મળ્યા તો એ વખતે આપણને હોય ને નાનપણથી જેમને જોયા છે, જેમની ફિલ્મો જોઈને મોટા થયા છે, તો આમ આપણને આમ થોડા સ્ટાર સ્ટ્રક થઈ જાવ કે આમ તેમ.
પણ એ સામેથી તમને એટલા બધા કમ્ફર્ટેબલ કરી દે ને કે તમને એવું થાય કે યાર આ માણસ આ છે, એમ કે આટલા મોટા માણસ હી સો ગ્રાઉન્ડેડ, સો ડાઉન ટુ અર્થ. અને મારે વાર તહેવાર વખતે જ બહુ એમની સાથે ટ્યુનિંગ થઈ ગયું હતું. એમના વિડીયોઝ બતાવે, હું એમના વિડીયોઝ લેતી હોઉં આ તે. ઇવન અને પપ્પાનો ઇન્સ્યોરન્સ તો વોઝ લાઈક કે બહુ જ મજા આવી, કારણ કે એવું હતું હું, પરીક્ષિત ને ટીકુ સર, બીજી ફિલ્મ હતી સાથે, એટલે એમ કેવું ફેમિલી જેવું થઈ ગયું હતું. અને ટીકુ સર અહીંયા જ રોકાય, અને અમે લોકો તો અમદાવાદના જ છે, તો એમના દરરોજ એમ એ છૂટ પતે ને પછી કે આજે ક્યાં જઈશું ખાવા, આજે ક્યાં જઈશું. એ બહુ શોખીન છે, તો અમે લોકો કેટલા બધા એમને કેફેસ પર લઈ જતા હોઈએ, કેફેસ પર લઈ જઈએ આ તે. ઇઝ વેરી સ્વીટ. અને એમની સાથે શીખવાનું તો એવું છે કે હી ઇઝ ધ વન હુ હેઝ વર્કડ વિથ મોટા એક્ટર્સ, એટલે શાહરુખ ખાન છે, સલમાન ખાન, અમિતાભ બચ્ચન, એટલા બધા. એટલે અમે લોકો ઇવન પરીક્ષિત ને હું બંને અમે લોકો પૂછતા રહેતા હોઈએ કે સર આ એક્સપિરિયન્સ આમની સાથે કેવો હતો. એટલે એટલું બધું જાણવા મળે અને શીખવા પણ મળે, અને એવું થાય કે આવું હોવું જોઈએ એમ. એટલે તમે એમની સાથે મિની પોડકાસ્ટ કરી લેતા? હા, અમે કોઈ બી પેલા કહેવાય ને, કીધું અનુભવી એક્ટર એટલે અમારો અલગ પોડકાસ્ટ ચાલતો. તો એક ફિમેલ માટે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં હાઉ ઇટ લુક્સ ટુવર્ડ્સ અ ફિમેલ એક્ટર, ખાસ કરીને તમારા જેવા આટલા યંગ છે અને હજી કેરિયર શરૂ થઈ રહી? રાઈટ. ઓનેસ્ટલી ઇટ ઇઝ સેફ, ઇટ ઇઝ વેરી સેફ. મારા મોમ ડેડ એટલે મારું આખું ફેમિલી બેકગ્રાઉન્ડ એવું છે કે કોઈને ક્યાંયથી પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી કશું જ લેવા દેવા નથી. રાઈટ. તો જ્યારે મેં 17 વર્ષે મને ઓફર આવી અને મેં કામ કરવાનું મારી ઈચ્છા હતી, મેં તો ફોટોશૂટથી ચાલુ કર્યું હતું ને ધીમે ધીમે. તો એ વખતે મારા ઘર પણ એવું જ હતું કે ના આમાં તો ના જવાય, આ કંઈ સારી ફિલ્ડ નથી, આવું ના કરાય, કારણ કે એમને કોઈ આઈડિયા જ નથી, એમને ખાલી સાંભળ્યું હોય. તો મેં એવું કીધું કે તમે એકવાર ટીમને મળો. ટીમને મળ્યા, એમને લાગ્યું કે ના બરાબર છે. તો એમને એવું હતું કે વર્ષ સુધી તો એવું જ હતું, મતલબ એ વખતે તો એવું હતું, એમને એવું કીધું હતું કે તારું કોઈ પણ શૂટ હોય, તારો ભાઈ આવશે કાં તો કોઈ પણ તારો મેલ ફ્રેન્ડ જેને અમે ઓળખીએ છીએ, કોઈ પણ એક છોકરો તારી સાથે રહેશે આપણા ઘરનો, તો તું શૂટ કર, અમને વાંધો નથી. ને એ વખતે આઈ વોઝ ઓકે કે હા ઠીક છે, કે તમે રહો કે ઘર ભાઈ રહે કે કોઈ પણ એમ. ધીમે ધીમે એમને જેમ ખબર પડી એટલા એ લોકો ફ્રી થઈ ગયા. આજે મને આઈડિયા ના હોય પણ મારા શૂટ્સનું એમને ખ્યાલ હોય કે અહીંયા છે, આમ છે. મતલબ એટલા બધા સપોર્ટિવ કે મેં ધાર્યું પણ નહોતું એમ. ઉલટાનું હું કદાચ ઘરે બેઠી હોઉં ને તો મારી મમ્મી કે બેટા આ કર ને, પપ્પા મને કે જો આનું આ આવ્યું, આ મૂવી જોયું, આમ તેમ. એટલે એટલા બધા એ લોકો થઈ ગયા છે. રીઝન ઇઝ દે હેવ સીન. હું આ સ્ટોરી એટલે કહું છું કે એ લોકોએ જોયું કે કેટલું સેફ છે. ઓલ્સો થતા હોય ખરાબ એક્સપિરિયન્સ થતા હોય, પણ એ તમારી જાત ઉપર હોય. ઓકે. તમારી ઉપર હોય કે હાઉ યુ ડીલ વિથ ઇટ. આઈ એમ નોટ ટોકિંગ અબાઉટ ગુજરાતી ઇન્ડસ્ટ્રી, કારણ કે તમે ધીમે ધીમે આમાં કામ કરો તો તમને એડ્સના કામ આવતા હોય, તમને મુંબઈથી કોલ્સ આવે, તમને બીજી સિટીઝમાંથી કામ આવે. એટલે ઇટ ઇઝ ઓન યુ હાઉ યુ ડીલ વિથ ઇટ. એટલે પણ આઈ વિલ ટેલ કે અગર ટ્રાય કરવું હોય તો ગુજરાતી ઇન્ડસ્ટ્રી ઇઝ ડેફિનેટલી અ ગ્રેટ પ્લેસ ટુ વર્ક. તમને ફેમિલી જેવું જ લાગશે. હા, એટલે સમય લાગે, કોઈ બી વસ્તુમાં સમય લાગે, બટ કોઈ પણ નવો સંબંધ જ્યારે હોય ત્યારે એડજસ્ટ થતા વાર લાગે. હા, એવું નથી કે હું આવીને સીધું 1 વર્ષમાં થઈ ગયું. આજે મારે બી 7 વર્ષ થઈ ગયા આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા. પણ અગેન એ જ કહું છું કે યુ શુડ નો હાઉ ટુ ડીલ વિથ ઇટ. અને છે ને છોકરીઓમાં ઇન્સ્ટિંક્ટ હોય. રાઈટ. મને યાદ છે કે 17-18 વર્ષની હતી ને જ્યારે મને કોલ આવે ને કામ માટે, કે હાલની તારીખમાં બી, તો હું ખાલી વાત કરું ને મને આઈડિયા આવી જાય કે અહીંયા આ વ્યક્તિ સાથે મીટિંગ કરવી જોઈએ કે ના કરવી જોઈએ, કે કઈ રીઝન આપી દો કે અહીંયા જ ના પાડી દો. તો મને ક્યારે એવો કોઈ એ નથી થયો. ને અગર થયો બી હોય તો મને મારા અગેન અમદાવાદી છું એટલે મમ્મીએ શીખવાડ્યું જ છે કે બેટા ક્યારે કોઈ પણ હેરાન કરે ને તો મોં તોડ જવાબ આપી જ દેવાનો. એટલે હું આપી દઉં. મોં તોડ જવાબ આપો ને મોઢું પણ તોડી નાખો. હા, એક્ઝેક્ટલી. એક બે ડેન્ટિસ્ટ માટે પણ આવી જાય. હા, એક્ઝેક્ટલી. એટલે વાંધો નથી આવ્યો. અચ્છા, હવે તમે અગેન હું ડેન્ટિસ્ટ વાળી વાત લાવીશ. તમે ક્લિનિક ઓપન કર્યું છે? નહીં. એટલે તો શું કરીશું હવે એનું? કરશું આગળ. એના ક્લિનિક છે ને બહુ પૈસા લાગે ક્લિનિક ખોલવામાં. આમાંથી ભેગા કરીને પછી આમાં નાખીશ. એ મારો પેલો સેકન્ડ બેકઅપ પ્લાન છે કે આગળ જઈને હમણાં, કારણ કે એવું હતું 4 વર્ષ 2 સાથે ચાલતું હતું એટલે બહુ
બધું કહેવાય ને બે મેનેજ કરતી હતી. હવે ફાઇનલી 1-2 વર્ષથી એવું છે કે હું ફૂલ્લી આમાં ફોકસ કરું છું. તો હમણાં થોડોક સમય આને આપી દઉં, પછી એ તો છે જ. પણ તમે શરૂ કરશો ને તો લાઈન તો લાગશે, ફોર ઓબ્વિયસ રીઝન્સ. થેન્ક યુ. બસ આવી જજો બધા, ક્લિનિક ખોલીશ હું એટલે. પણ આવીશ. હા, તમને ઓપનિંગમાં બોલાવીશું. પહેલું જે કંઈ તમારે પ્રયોગ કરવો હોય તો મારી પાસે ડેફિનેટલી ડન. ઓકે, જોક સપાટ. જે આપણી ઇન્ડસ્ટ્રી છે, હવે આમ જુઓ ને તો 2013 વી હેવ આપણો પુનર્જન્મ થયો છે એવું કંઈક કહી શકાય, ડેફિનેટલી. બરાબર? તો હવે આજે 13 વર્ષ થયા, તો તમે તો ભલે 2020 કેમથી છો, પણ તમે શું જોઈ રહ્યા છો? ઇન્ડસ્ટ્રી કેવી છે? તમે તમારો પર્સનલ તો કીધું, પણ બહાર રહીને જોવું હોય તો આ ઇન્ડસ્ટ્રીમાં શું તમને સારું લાગે છે? ગ્રોથ પછી ખરાબ તો હું પછી પૂછું છું. ગ્રોથ તો છે. તમે જોઈ લો કે આજે આપણે કોઈએ, મને જ યાદ નથી કે કેવી રીતે જઈશ કે છેલ્લો દિવસ કે 2 યાર એ પહેલા મેં કઈ ફિલ્મ જોઈ હતી ગુજરાતીની, કદાચ મારા દાદા જોતા હતા ને તો બી એવું થાય કે આ શું જોવો છો એમ, કે મને નથી યાદ કે મેં કોઈ મારા નાનપણમાં ફિલ્મ જોઈ હોય. આ ફિલ્મ્સ આવી, એમણે એક નવો યુગ શરૂ કર્યો, અને એના પછી અત્યારે જ્યારે તમે જુઓ છો કે દર અઠવાડિયે નવી ગુજરાતી ફિલ્મ આવે છે. અમુક અઠવાડિયા તો એવા હોય છે કે 2 ને 3 ફિલ્મ્સ આવતી હોય છે. તો એ વધારો થયો છે, જોનારો વર્ગ વધ્યો છે. હું એવું નહીં કહું કે બધા જ જોવે છે ને ફૂલ્લી બધા ગુજરાતીઓ જોવે છે, એવું નથી થયું, પણ એ ધીમે ધીમે થશે. કારણ કે જો બોલિવૂડ બી કઈ રાતોરાત 2-5 વર્ષમાં નથી થયું, એ આજે કેટલાય વર્ષોથી છે સેટ થયેલું છે. સાઉથ ઇન્ડસ્ટ્રી જો તો કેટલાય વર્ષોથી છે, તો કોઈ પણ ઇન્ડસ્ટ્રીને ગ્રો થતા વાર લાગે. પણ તમે જુઓ કે એ વખતનો સમય ને અત્યારનો સમય, ફિલ્મ્સ એ વખતે કેવી હતી, અત્યારે કેટલા અલગ અલગ સબ્જેક્ટ્સ પર હવે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી પાસે એટલી બધી પેલું કહેવાય ને આખું બધું છે કે તમે કોઈ પણ ટાઈપની તમને ફિલ્મ જોવી હશે ને, તમને આપણી ફિલ્મમાં પણ મળી જશે એમ. કે કોઈ પણ ફોર એક્ઝામ્પલ કોર્ટરૂમ ડ્રામા જોવો હોય કે ફેમિલી એ જોવું હોય, કઈ બી XYZ સસ્પેન્સ થ્રિલર જોવું હોય, તમને બધું જ મળી જશે. એટલે એ વધારો થયો છે, ક્વોલિટી ઓફ વર્ક થયું છે, અને ક્વોલિટી ઓફ આઉટપુટ પણ સારું છે. યસ, કે આપણે કોઈ પણ ઇન્ડસ્ટ્રી કરતા નીચે નથી. હા, કોઈ મૂવી, ગુજરાતી મૂવી થિયેટરમાં જોઈએ તો લાગે કે ના, હા, ક્વોલિટી છે, ડેફિનેટલી પ્રોડક્શનની ક્વોલિટી છે. અત્યાર સુધી એવું હતું કે બધા એવું કહેતા હતા કે સાઉથની ફિલ્મોથી શું કહેવાય બોલિવૂડમાં ફિલ્મ્સ બને છે. આપણી ગુજરાતી ફિલ્મ વશ ઉપરથી શૈતાન બની, આપણું નાટક છે એના પરથી 102 કેટલા બધા, એટલે કેટલી બધી ફિલ્મો બની છે. એટલે છે ગુજરાતી ફિલ્મોની ઇન્ડસ્ટ્રીની 3 ગમતી બાબતો અને પછી 3 ન ગમતી બાબતો. ગમતી વાતો તો સૌથી પહેલું તો માતૃભાષા છે. એટલે એવું કહેવાય ને કે ગુજરાતમાં જન્મ લીધો છે, એટલે ગુજરાતી માતૃભાષા આપણી કહેવાય, એના માટે બહુ જ પ્રેમ છે. એટલે સૌથી પહેલું તો એ. બીજું કે તમને સેટ ઉપર બહુ ફેમિલી જેવું વાતાવરણ લાગે. તમને પેલું એવું નહીં કહું કે પ્રોફેશનલિઝમ નથી, પ્રોફેશનલિઝમ છે, પણ એની સાથે સાથે કારણ કે મેં મુંબઈમાં પણ કામ કર્યું છે, એટલે આઈ નો કે ત્યાં કેટલું બધું પેલું હોય છે. અહીંયા તમે સેટ પર જાઓ ને તો બધા એટલા રિસ્પેક્ટફુલી ને પ્રેમથી મળે ને કે તમે એ મહિનામાં તો એવું થઈ જાય કે છેલ્લા દિવસે તો રડવું આવતું હોય કે યાર કાલથી આમને નહીં જોઈએ. એટલે એ ફેમિલી વાળું વાતાવરણ અહીંયા મળે છે. 1 2 ત્રીજું, અને ત્રીજું બહુ બધું છે આમ તો, પણ એઝ તમે કીધું સેફટી, સેફટી એઝ અ હું ફિમેલ કહું છું, એક્ટ્રેસ રીતે કહું છું કે સેફટી ઇટ ઇઝ ધેર. આપણે ટીકા ન કરીએ, પણ કયા 3 એવા મુદ્દા છે જેના પર ગુજરાતી ઇન્ડસ્ટ્રીએ ધ્યાન આપવાની જરૂર છે એવું તમને લાગે છે? રિલીઝ આ 3 હોય ને તો આપણું બહુ સરસ ગાડું ચાલશે. રિલીઝ ઉપર એક તો આપવાની, એક સાથે 2-3 મૂવી આવે છે. હા, એ આવે છે, અને કદાચ ચાલો એ બી આવશે, પણ એમાં એવું થાય છે કે જે મોટા પ્રોડક્શન હાઉસીસ છે એ તો કરે જ છે, એ તો સારી રીતે રિલીઝ કરે જ છે, પણ કેટલી બધી વાર એવું થતું હોય છે કે જે ઓછા બજેટના ફિલ્મ્સ હોય કે નવા પ્રોડક્શન્સ હોય,
એ ક્યાંક ને ક્યાંક રિલીઝમાં એ લોકો પાછા પડી જાય છે, માર્કેટિંગમાં પાછા પડી જાય છે. એટલે રિલીઝ અને માર્કેટિંગ ઉપર હજી બેટર થઈ શકે તો ઇટ વુડ બી. અમુક ગુજરાતી ફિલ્મ્સ, આઈ એમ નોટ ટેલિંગ એવરી, પણ અમુક ગુજરાતી ફિલ્મ્સ એવી આવી જાય છે જે ના ગમે. એઝ અ હું પણ જોઉં તો એ રીતના આપણે કહી શકીએ કે ફોર એક્ઝામ્પલ આપણે એક્ઝામ્પલ હા. ઉમરો જોઈ હોય અને પછી 2 ફિલ્મ એવી આવી જાય હા કે એમ થાય કે આ ક્યાં સ્ટાન્ડર્ડ આપણે લઈ ગયા હતા. એક્ઝેક્ટલી. અને ક્યાં અને આવી એમાં જાય. કેવું થાય કે બધા એવરી ફ્રાઈડે કોઈ પણ ફેમિલી કે કોઈ પણ જોવા જાય, દર ફ્રાઈડે ફિલ્મ આવશે નથી જોવા નથી જવાનું. Yes. હવે કોઈ કે સારી ફિલ્મ નહીં અને એ વાળી ફિલ્મ જોઈ લીધી કે જે હજી એમાં એ દમ નથી. નથી, તો એમને એવું થશે કે યાર આ ગુજરાતી હા. ઇન્ડસ્ટ્રીમાં તો નથી, આ ગુજરાતી ફિલ્મો તો ના જોવાય, એના કરતા બોલિવૂડની જોઈ લઈએ, એ થશે. એટલે એની ઉપર ધ્યાન આપવાની પણ જરૂર છે. અને લાસ્ટ એક્ટ્રેસીસનું બજેટ વધારવાની જરૂર છે. ના, જોક સપાટ એ તો ખરી, પણ હા એટલે કંઈક મહેનત પ્રમાણે મળવું જોઈએ. હા At least. એક્ઝેક્ટલી. એટલે ગમે તેમ પેલું એ ના હોય ડિઝર્વિંગ વાળી સમજી. વસ્તુઓ. હા 1-2 વીક પહેલા આપણા વરિષ્ઠ કલાકાર સતીશભાઈ ભટ્ટ એ આવ્યા હતા પોડકાસ્ટમાં. એટલે એમણે કીધું તો એવું કે ભાઈ એટલે વડીલ છે તો એમનું પૂરતું ધ્યાન રાખવામાં આવે. આ તે તમે ફિમેલ એક્ટર છો, બીજી ઘણી એક્ટ્રેસીસ છે, તમારા પોતાના અલગ કંઈક પ્રોબ્લેમ હોય, અમુક તમારે જોઈતું હોય, તો એ તમને શૂટિંગ દરમિયાન મળી રહેશે. હા મને હાઇજીનને લગતા અને બધા જ. જો એટલે છે ને બધાના અલગ અલગ પર્સપેક્ટિવ્સ હોઈ શકે આમાં, પણ મને તો એવી બહુ આમ તકલીફ ક્યારેય પડી નથી. કારણ કે જ્યારે મારે આમાં આવવું હતું ને ત્યારે જ મારા ઘરે એવું કીધું હતું કે તું અહીંયા અમે તને પ્રિન્સેસની જેમ રાખી છે, પણ આ જે તું કરે છે ને તારી જાતે તારે રસ્તો શોધવાનો છે. એટલે તને સ્ટ્રગલ બી પડશે, તને એવું એ બધું નહીં મળે. તું રેડી છે? અને મેં ત્યારે હા પાડી હતી. હું જીવનમાં ચા નથી પીતી, પણ મારું પહેલું હું એક શૂટ કરવા ગઈ હતી બાવડા પાસે કસેક ને ત્યાં કોફી નથી, એટલે મારા ભાઈનો એમ જ ફોન આવ્યો. મારો ભાઈ એવું છે મારા માટે, ઇઝ લાઈક મોટો ભાઈ હોય એટલે આમ બધી હા પ્રોટેક્ટિવ, અને હું એની સાથે બધું આમ એક ફ્રેન્ડ બી છે, એક ફાધર ફિગર બી છે. તો એનો મને ફોન આવ્યો કે કેવું ચાલે છે, આમ તેમ કંઈ ખાધું પીધું? મેં કીધું ના યાર, મેં કીધું અહીંયા ચા હતી એટલે મેં તો કંઈ નથી પીધું, અને ખાવાનું બી. તો એણે મને ખખડાઈ કે આવા બધા નાટકો નહીં ચાલે. આંચલ, ચા મળે છે ને તો ચા પી લો, આપણે એવું બધું નહીં કે કોફી પીશ આ કે. મેં કીધું ના, એવું કંઈ નહીં, મેં ડિમાન્ડ બી નથી કરી, પણ એમ મને કે ના. એટલે એ રીતે તો મેં ચા પીવાની શરૂ કરી છે. હાલની તારીખમાં મારી ખાલી 2 જ હું બહુ ઓપનલી કહું છું કે 2 જ રિક્વાયરમેન્ટ્સ હોય છે. એક તો મને ખાલી ઓન સેટ બ્લેક કોફી જોઈશે, એ બી હું મારો મગ લઈને આપીશ ખાલી કે ખાલી બનાવીને મને આપજો. અને બીજું કે અગર બહાર શૂટિંગ હોય, અમદાવાદમાં ના હોય ને બહાર શૂટિંગ હોય, તો હું કોઈ સાથે મારો રૂમ શેર નહીં કરું, કોઈ એક્ટ્રેસ સાથે. મારો નેક્સ્ટ સવાલ એ જ હતો કે એવી કોઈ તમારી રિક્વાયરમેન્ટ આ 2 હોય છે. એટલે આ 2માં તો મને કોઈ તકલીફ નથી પડી. હાઇજીનમાં એવું હોય કે હવે યાર તમે ગામડામાં શૂટ કરતા હો, ધેટ ઇઝ ફાઇન, અને વેનિટી ના હોય તો તમારે એડજસ્ટ કરવું પડે. એટલે મને એવી તકલીફ નથી પડી ક્યારેક કે ઠીક. એટલે આ રૂમ શેરિંગની વાત જે છે આઉટસાઇડ અમદાવાદ, તો એમાં કોઈ તકલીફ પડે છે કે ના, સ્વભાવ ન મળતા હોય એવું કંઈ? ના તકલીફ તો નહીં. મારે તો એવું છે ટચવુડ કે આજ સુધી મારે જેટલી પણ શું કહેવાય મેલ એક્ટર્સ કરતા જેટલી પણ ફિમેલ એક્ટ્રેસીસ સાથે મતલબ એક્ટ્રેસીસ સાથે કામ કર્યું છે, તમે તો મને બહુ જ મજા પડી છે. અને હાલની તારીખમાં એ મારાથી બહુ જ કહેવાય ને, એમની સાથે રેગ્યુલર વાત થતી હોય, ક્લોઝ હોય, આમ દિલના સંબંધ બંધાઈ ગયા હોય, એવું નથી હોતું. પણ તમે આખો દિવસ, એક તો 12 કલાકની તમારી શિફ્ટ હોય, આગળના 2-3 એટલે તમે 14-15 કલાક તો સાથે જ રહ્યા હો. એ પછી એ ક્લેન્ઝ કરવા, એ ઓરા કાઢવા કે સેટ ઉપરનો, કારણ કે બીજા દિવસે તમે ફ્રેશલી તમે શૂટ પર જઈ શકો.
એના માટે મને એવું છે કે હું નહીં શેર કરી શકું, કારણ કે મને એવું છે કે પછી મારા રૂમ પર જઈને મને શાંતિ જોઈએ છે એમ, કે હું એટલે આરામથી મારી સાથે મારો સમયગાળો. હા, અને મને હાલની તારીખમાં આદત છે કે રોજ રાત્રે હું ગમે તેટલું મને મારો મી ટાઈમ જોઈએ જ. એક્ઝેક્ટલી. અને તમે ત્યાં એક તો શૂટ કર્યું હોય, આખા દિવસ ઘરે વાત ના થઈ હોય, ઘરે વાત કરવી હોય, કે પછી તમારે એક્ઝેક્ટલી એટલે મી ટાઈમ કે અને મને છે ને એક તો એવી આદત છે કે સવારે ઉઠીને જ મારા ભજનોનું પેલું ચાલુ Right, થઈ જાય, મારે એટલે એમ કે મારા સોંગ ચાલુ થઈ જાય, ભજન, હનુમાન ચાલીસા. હવે કોઈ કદાચ કોઈને ના ફાવતું હોય તો એમ એ રીતે એ કહી ના શકે ને. હા, એટલે અને કોઈને સામસામું હેરાન કરવું અને પોતે થવું એના કરતા એવું કે ભાઈ એક રૂમ બરાબર અલગ. છે. એટલે અત્યાર સુધી એવું બન્યું છે કે તમને અલગ રૂમ મળ્યો હોય? હા, મળ્યું જ છે, એવું થયું જ છે. શેર બી કર્યું છે સ્ટાર્ટિંગમાં. આ Right. બધું તો થોડુંક તમે એમને એવું નખરા ના લાગે કે ચલાય. ના ડિઝાઇન છે, પછી એવું કે પહેલેથી ના ચાલે. પહેલા તો મને યાદ છે એક શૂટમાં તો અરે બાપરે, ખાટલામાં ઊંઘી હતી, સાવ ગામડા જેવું પેલું એ હતું, ખાટલામાં ઊંઘી હતી હું. જીવનમાં એવું નથી ઊંઘી, પણ હું ઊંઘી છું, એવું એ બધું જ કર્યું છે. હવે ખાલી એવી પેલી એટલું હોય છે કે એક રૂમ શેરિંગ નું અને એક બસ બ્લેક કોફી જોઈએ, બીજું કઈ નહીં. આંચલ શાહ પાસે કોઈ સ્ક્રિપ્ટ આવે તો એને યસ કહેવું કે નો કહેવું, એ પહેલાંની પ્રોસેસ શું છે અને પછી શું ડિસિઝન એ લે છે? હું એક તો અઠવાડિયું 10 દિવસ મિનિમમ લઉં છું. પહેલા તો તમે નરેશન લો, કોઈ બી રાઇટર આપે કે ડિરેક્ટર આપે, એ નરેશનમાં જ છે ને તમને જ્યારે કહેતા હોય ને તો તમારું ઇમેજિનેશન એઝ એન એક્ટર શરૂ થઈ જતું હોય છે કે અચ્છા આ શોટ આવી રીતે કે આ સ્ટોરી સિક્વન્સ છે, આમાં મારું કેરેક્ટર શું છે. તો એ રીતે તમારું ઇમેજિનેશન ચાલુ થઈ જાય છે. ને છે ને બહુ જ બધી વખત એવું હોય છે નરેશનમાં જ તમને ખ્યાલ આવી જતો હોય છે કે આ કરાય કે ના કરાય. જેમાં જે ના કરાય એવી હોય ને એમાં તો હું એવું જ કહી દઉં છું કે નહીં થાય એમ, કે એકાદ દિવસે એ જ દિવસે કે બીજા દિવસે હું કહી દઉં છું. જેમાં હું ડાયસી કે જેમાં મને એવું લાગે કે યાર મસ્ત છે, એની પછી હું એમને કહું કે આઈ એમ ઇન્ટરેસ્ટેડ, મને આ સ્ક્રિપ્ટ મોકલો એમ. અને એ સ્ક્રિપ્ટ હું નહીં તો 2 થી 3 વાર મિનિમમ હું આખી વાંચું છું. કે શું કહેવાય, અને એ તમને હવે તો PDF વાળું તો હું પ્રિન્ટ કરાવીને હું વાંચું કે અચ્છા આ સ્ટોરીમાં આવું હોય તો થઈ શકે. બહુ જ બધી વખત આઈ ગો થ્રુ ઇટ. અને કારણ કે જેટલી વાર તમે વાંચો ને એટલી વાર તમને કંઈક નવું આવે કે આ કરાય, કે આમાં હું શું કરી શકું આ કેરેક્ટરમાં. અને મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ આઈ ગો ફોર માય કેરેક્ટર એમ. સ્ટોરી ને ફિલ્મ તો આખી હોય જ, પણ એ કેરેક્ટરમાં મારી પાસે સ્પેસ છે, મારી પાસે પરફોર્મ કરવાની સ્પેસ છે. એવું નથી ને કે ખાલી શોભાન ગાંઠિયાની જેમ હું ફિલ્મમાં છું. તો હવે આ મેં મતલબ ધીસ ઇઝ માય પ્રોસેસ કે હું 2 થી 3 વખત મિનિમમ વાંચું. અને એ બી કેવું કે એકદમ શાંત સમય હોય ને કે એ વખતે કોઈ જ મને ડિસ્ટર્બ ના કરે, જે રાતનો હોય. એટલે હું આખી રાત બેસીને વાંચું. પછી એવું થાય કે ના આ છે, આમાં સ્કોપ છે. અને એ બી કેવું છે કે ફિલ્મ કરવી ને ઓનેસ્ટલી એક્ટર્સ માટે બધા જ માટે એક સટ્ટો રમવા જેવી જ વાત છે. બાજી લાગી તો ઓકે, બાકી ઓકે, મૂવ ઓન ટુ ધ નેક્સ્ટ વન. એટલે જેમ એવું લાગે એ પછી કરતા હોય. ક્યારે એવું બન્યું છે કે ના પાડી હોય તો કે નહીં મેડમ પ્લીઝ કરો ને કરો? હા, થાય જ ને અને ભાઈ કર્યું છે? ના એવું તો પછી એ તો હોય ને ઘણા બાના હોય. ઓકે. તમે એડ્સ પણ કરો છો, તો કઈ આમ તમને એમાં તો મનગમતી જેવું ના હોય સાચે. હા, એ ના હોય, પણ કઈ કરી છે એક્ઝેક્ટ અમે પણ થોડું રિકોલ કરીએ. કોઈ કે 1-2 પ્રોડક્ટ? બહુ જ બધી એડ્સ તો હમણાં રિસન્ટ કોઈ કરી? હમણાં મેં છેલ્લે સેમસંગની કરી. ઓકે. પછી ફોન બ્રાન્ડ્સમાં વિવો, ઓપ્પો, સેમસંગ. પછી એટલે બધા માટે તમે એક સરખો રાખો છો એવું નહીં? એ લોકો ભલે કોમ્પિટિટર હોય પણ તમને ના, વચ્ચે એક્સક્લુઝિવિટી હતી મારી એક બ્રાન્ડ સાથે. પણ એ તો એવું હોય ને કે તમારે એક્સક્લુઝિવ ડાયરેક્ટ પ્રોડક્ટ સાથે હોય છે કે અહીંયા જે ડીલર્સ હોય એની સાથે? ના ડાયરેક્ટ. હા, કે વિવો હોય તો વિવો ઇન્ડિયા કે એવી રીતે જ હોય. પછી કાર બ્રાન્ડ્સમાં બી મેં કરી છે. જીપ સાથે કર્યું છે, ફોક્સવેગન, પછી નિસાન ને બધી ઘણી બધી, તિરુપતિ ઓઇલ. એમાં આ બધી
પ્રોસેસ થાય કે આ હા પાડી છે કે આ ના એમાં તો પૈસા ઉપર હોય, પૈસા ડન થાય, ઓકે ડન છે. યાર એક્ટર્સ કમાશે ક્યાંથી? ફિલ્મો કઈ એટલું બધું નથી. હવે તમે Exactly. વર્ષમાં એક ફિલ્મ કરો, બાકીના સમયે ગાડું દોડાવવા પૈસા તો જોઈએ ને, એટલે એડ્સ ના પણ તમારી પાસે તો ડેન્ટિસ્ટ નો ઓપ્શન છે ને, પણ નથી કરતી ને, પ્રેક્ટિસ કરી દો. મેં તમને કારણ પણ આપ્યું કે એ પણ ચાલશે. આ મારા મમ્મી પપ્પા છે ને બહુ કહે છે, આ હું આ પોડકાસ્ટ એમને નથી બતાવવાની કે એ લોકો જોતા કે જો અમે કહીએ છીએ ને કરો. ઓકે, તો એટલે એડમાં શું અલગ હોય? ફિલ્મ આમ હોય જ અલગ, અમને બધાને ખબર છે. મહેનત ઓછી હોય, ઓકે, પૈસા સારા હોય, વેરી ટુ બી વેરી. એક બે દિવસમાં પતી જતું? હા, જનરલી એક જ દિવસનું શૂટ હોતું હોય છે એડ્સમાં. એટલે તમે પેલું કહેવાય ને કે આમાં જે એક્સ અમાઉન્ટ તમે મૂવીમાં કમાતા હો, તો એ બહુ લાંબી પ્રોસેસ છે કે 30 દિવસનું શૂટ, વર્કશોપ ને રીડિંગ ને પછી એના પછી તમારા પ્રમોશન્સ, ડબિંગ, આ તે. એ પછી આમાં તો એવું હોય કે એક્સ અમાઉન્ટ એ તમે એક જ દિવસ જે કામ કર્યું, જે પણ જે શિફ્ટ હોય તમે, એટલે એક જ દિવસનું જે કામ કર્યું એમાં તમે સારું એવું અને મળી જાય. જ્યાં જવાનું હોય આવવાનું હોય એનું બધાનું ફેર ને હા, એ બધું ઇન્ક્લુડ. અને એ કદાચ ના કરે ને તો બી હોય Enough સારું. હોય સારું. ઓકે, તમે જે હમણાં વાત કરી કે ફિલ્મ શરૂ થાય એટલે એના શું કહેવાય, તમે કંઈક કીધું બેસીને ચર્ચા થતી હોય, નરેશન વર્કશોપ. વર્કશોપ, બરાબર? તો એ તમે પ્રિફર કરો કે દરેક મારી ફિલ્મ? મારી ત્યાં આવેલા ઘણા લોકો એવું કહી ગયા છે કે બહુ ઓછી ગુજરાતી ફિલ્મોમાં વર્કશોપ થાય છે. વેરી ટ્રુ. અને થવી જ જોઈએ, સાચે થવી એનાથી જોઈએ. શું ફેર પડે? બહુ જ ફરક પડે. મેં એવી પણ ફિલ્મ કરી છે, હું નામ નહીં દઉં. જી જી. મેં એવી પણ ફિલ્મ કરી છે જેમાં વર્કશોપ ના થયું હોય, અને એવી પણ ફિલ્મ કરી છે જેમાં વર્કશોપ થયું હોય. બેમાં બહુ ફરક પડી જાય છે. અમુક, અચ્છા એ પછી હું એની પર આવું, પણ જે ફિલ્મમાં વર્કશોપ થયું હોય ને, એક તો તમે જે પણ તમારા કો એક્ટર્સ છે, અમુકને તમે પહેલી વાર મળતા હો, પહેલી વાર કામ કરતા હો, એ તમારું પેસ તમારી એટલી સરસ રીતે સેટ થઈ ગઈ હોય કે તમારે રીટેક્સ ના આવે અને બહુ જ સરસ ફ્લો સેટ થાય. રાઈટ. આજે એક તમારો ફ્લો સેટ થયો હોય ને, તો તમારે કંઈક નવું એડ કરવું હશે કે ચેન્જીસ કરવા હશે કે આપણે આવું કરી શકીએ સારું, એ બધું પછી નીકળશે. જો પેસ જ સેટ નહીં થઈ હોય તો તમે હજી પેલા ડાયલોગ્સમાં જ પડ્યા હશો, આ તે. હું એવું પણ બહુ જ માનું છું કે ડાયલોગ્સ પણ તમને પહેલા જ ફિલ્મની પહેલા જ તમને આખા બધા ડાયલોગ્સ યાદ રહી જવા જોઈએ. હું એવું નથી કહેતી ગોખો, પણ એટલીસ્ટ યુ શુડ હેવ અ બ્રીફ. અને જેમાં નથી થઈ હોતી ને એ વખતે નથી ખબર પડતી, ઓન સ્ક્રીન ખબર પડે છે કે આમાં વર્કશોપ નથી થઈ. કે જે આપણે નથી બોલતા, અમુક ફિલ્મો જોઈએ, બોલિવૂડની જ ફિલ્મો જોઈએ ને આપણે, કે આમાં તો આ લવ સ્ટોરી હોય તો કે કેમિસ્ટ્રી તો દેખાતી નથી. એવી પ્રકારની વાત છે કે તમારે, હા, કે એ વર્કશોપ બહુ જ ફરક પાડે. ને હું તો કહું છું કે અહીંયા આઈ તો રિક્વેસ્ટ ટુ ઓલ ધ મેકર્સ એમ કે અહીંયા ઇન્ટેન્સિવ વર્કશોપ થવી જ જોઈએ બધી જ ફિલ્મ્સની, જેટલી પણ બને છે. કારણ કે, અને એવું નહીં કે વર્કશોપમાં છે, મેં એવી પણ ફિલ્મ કરી છે જ્યાં વર્કશોપમાં અમને સવારથી સાંજ સુધી બોલાવે ને પછી ખાલી વંચાવે બેસીને કે આમ બધા લઈને બેઠા, એટલે અમને એવું થાય કે આને વર્કશોપ ના કહેવાય. યસ. આપણે અહીંયા એક જાણીતા એડિટર પણ આવ્યા હતા, એમણે એવું કીધું, હર્ષભાઈએ, કે ઇવન એડિટર્સ પણ હાજર હોવા જોઈએ, બધા જ હોવા જોઈએ. કારણ કે અગેન જે મેં તમને કીધું કે ફિલ્મ છે ને બહુ ટેકનિકલ માધ્યમ છે, એટલે આજે અમે તો ચલો બધા જ અમારા શોર્ટ્સમાં સારું કામ કરવાના જ છીએ, પણ એ કયો એંગલ રાખશે, આમાં કયો એંગલ, એ લેવલ પર થવું જોઈએ. અને ઘણી ફિલ્મોમાં ચાલુ થયું છે એવી સરસ વર્કશોપ્સ થવાનું, એમ કે જે લેવલની જોઈએ. કારણ કે જે ફોર એક્ઝામ્પલ અમે પર્સનલી અમારા શીખ્યા હોઈએ એક્ટિંગ વર્કશોપ્સમાં અલગથી, આઈ એમ નોટ ટોકિંગ અબાઉટ ફિલ્મ વર્કશોપ, એ જે બધી મેથડ્સ હોય છે એ અમને એવો સમય નથી મળતો. ઓન શૂટ, ઓન સેટ તો બધું બહુ ફટાફટ ભાગાદોડી થાય છે. એમાં તો ટુ બી પ્રેઝન્ટ, ટુ બી ઓન ટાઈમ, ને તમે સરસ લાગો છો ને સરસ થઈ ગયું, ડાયલોગ્સ યાદ છે એમાં જ પડી જાવ છો, તો તમને એવો ટાઈમ નથી મળતો કે એ ઝોનમાં તમે કમ્પ્લીટલી જઈ શકો ને. એટલે એના માટે એ બધું વર્કશોપમાં કરવું પડે. એટલે આઈ રિયલી વિશ ને આઈ વોન્ટ, હું તો મારા બહુ બધા બીજા ઇન્ટરવ્યુઝ ને પોડકાસ્ટમાં પણ બોલી છું કે મારે તો એવી ફિલ્મ કરવી છે જેમાં મહિનો ખાલી વર્કશોપ હોય, એટલી મતલબ એટલું તોડાઈ નાખે તો એ ફિલ્મ તમારી એવી બનશે ને દેખાશે. એવો કોઈ યાદગાર વર્કશોપ કરો અત્યાર સુધીમાં?
કર્યો હોય તો? ફિલ્મનો ઓનેસ્ટલી ફિલ્મનો એવો ગજબ એવો નથી રહ્યો, કારણ કે મેં કીધું એમ વર્કશોપ્સમાં મોસ્ટલી રીડિંગ જ થતું હોય છે. વાર તહેવારનો એક સરસ કિસ્સો છે. એ વર્કશોપ મને યાદ છે કે ચિન્મય સરે એકચ્યુઅલી બહુ સરસ વર્કશોપ લીધી હતી. તો એમાં એવું હતું કે સવારના 8 વાગ્યાનો અમારો કોલ ટાઈમ હતો ફોર ધ વર્કશોપ. સવારના 8 વાગ્યાનો. એક તો અમદાવાદમાં જ હતો. તો બધા એક્ટર્સ હતા અને બધા પહેલી વાર જ હું મોસ્ટલી બધાને મળી રહી હતી. તો 8 વાગે પહોંચે અને સરમાં એટલી બધી એનર્જી છે ને, એટલે 8 વાગે તો હજી તમે આમ ઊંઘમાં જતા હો કે યાર શું આમ તેમ, કે શું હશે, બધાને મળ્યા આમ તેમ. અને ચાલી રહ્યું હતું, સર સમજાઈ રહ્યા હતા કે આ સીન આમ છે, આ તમે આ લાગો છો, સાસુ લાગો છો ને આમ ને તેમ, બધું સમજાઈ રહ્યા હતા. એકદમથી સર પણ કે ઊભી રહા. મેં કીધું શું થયું? અરે ઊભી રહા. મેં કીધું હું ઊભી થઈ અને હું ચીસ નહીં પાડી શકું. એકદમથી એમને આમ રાડ પડાવડાઈ. મને કે એટલી જોશથી. મેં કીધું હે એટલે લાસ્ટ સીન ના, એક એટલો બહુ નોર્મલ સીન છે કે પરીક્ષિત આવે છે, હું બેન બતાવી છું તો એ આવે છે અને હું ખાલી બીવડાવું છું. ઓકે. સ્ટાર્ટિંગ નો બહુ નોર્મલ સીન છે. મને કે આવી બૂમ પાડવાની છે. મને કે પાડ. મેં કીધું હે એટલે હું આખી બગવાઈ ગઈ હજી ઊંઘમાં. શું કર? મને કે ચીસો પાડો, આમ કરો. એટલે એટલું બધું એમને એનર્જી, એટલી બધી વર્કશોપમાં જે થાય ને તો બહુ મજા આવી હતી ઓનેસ્ટલી એના શૂટમાં. કે એ વખતે પછી જ્યારે એકચ્યુઅલી પરફોર્મ કરતા હોય ને તો તમે આમ એ રાડ પાડતા કે તમે કઈ પણ. એક મારો એવો આઈસ્ક્રીમ વાળો એક સીન છે જેમ બહુ જ આ તો સારું છે કાપ્યો છે, બાકી તો બહુ કુદાવડાઈ હતી ને બહુ જ બૂમો પડાવડાઈ હતી, કારણ કે સરમાં જ એટલી એનર્જી છે. રાઈટ. એ ડિરેક્ટરમાં, બધા ડિરેક્ટરના પીઓવી પણ અલગ હોય, પણ એ ડિરેક્ટરમાં એટલી બધી એનર્જી છે કે એના લીધે એ નીકળતું હતું એમ. એટલે એ થયું હતું. બાકી તો હું આમ એવી થાત કે ના આવું તો કેવું હું એ વખતે બી મેં થોડુંક તો કર્યું જ હતું જ્યારે સર કરાઈ રહ્યા હતા. મેં કીધું ના સર આવું ના સારું લાગે, તમે આટલું બધું ઓવર એક્સાઇટેડ આમ ના કે કરવાનું છે. ને એમનું બેસ્ટ વસ્તુ એ છે કે એમનું માઇકમાં પાછળ બોલતા હોય, કે એમ પણ ડબિંગ થવાનું છે તો એ બોલતા ના માર કૂદકા માર, આમ કર, એટલે તમે જ્યાંથી ના કરો કટ જ ના કરવું જોઈએ. સો ઇટ વોઝ ધીસ. એટલે આ એક ફની અને બહુ, એટલે અત્યાર સુધીનો આમ એક્સપિરિયન્સ અલગ એક આ વર્કશોપમાં રહ્યો છે. બાકી તમે જાઓ વાંચો એક્ટર સાથે બેસીને એ જ. આ ઉપરાંત વર્કશોપ છે, તમારી પોતાની તૈયારી કેવી હોય કોઈ એક કેરેક્ટર માટે? તમે એટલે ઘણા જે બોલિવૂડના મોટા જે કલાકારો છે ને, જે થિયેટર્સમાંથી આવ્યા છે, એકાદ મેં પોડકાસ્ટમાં એમના જોયા હતા, એમાં એમણે કીધું હતું કે હવે પહેલા અમારા ટાઈમમાં એવું હતું કે ડાયરેક્ટર બેક સ્ટોરી આપે, હવે નથી આપતા. તો અમે જાતે તૈયાર કરીએ કે આ કેરેક્ટર છે એ આવો હશે, અહીંથી આવતો હશે. તો આ તો એક ઉદાહરણ, પણ તમારી કોઈ એક કેરેક્ટર માટે તૈયારી પર્સનલી કરી? ડેફિનેટલી હોય. ઓનેસ્ટલી જ્યારે મેં બહુ શરૂ કર્યું ત્યારે મારી પાસે એટલું બધું નોલેજ નહોતું, પણ ઓવર ધ યર્સ આઈ હેવ લર્ન્ટ. એટલે મારી છેલ્લી ઘણી બધી ફિલ્મોમાં એવું છે કે હું બુક ને પેન લઈને બેસું છું કે એ અમુક આવે છે વોટ વાય વેન, એ બધું આખી પેલી તૈયારી જે અમને વર્કશોપમાં કરાવે. એના સિવાય કેટલી બધી અલગ મેથડ્સ હોય છે. તો હું એ બેસું, એની સ્ટોરી બનાવું છું કે અચ્છા આનું પાસ્ટ આવું છે તો આનો સ્વભાવ કેવો હશે, કે આનું ગોલ આ છે, કે આનું મોટિવ આ છે, તો આ કઈ રીતે બિહેવ કરશે. એ હું ધીમે ધીમે ઓનેસ્ટલી હજી એવા પ્રોજેક્ટ્સ નથી આવ્યા. હા, નથી આવ્યા કે જેમાં એટલી બધી પેલું એમ કહેવાય ને કે મને એવું જોઈએ છે. એટલે ધેટ કાઇન્ડ ઓફ પ્રોજેક્ટ્સ આર યેટ ટુ કમ, કે એક બિહેવિયરલ પેટર્ન હોય કે એક્ઝામ્પલ પુષ્પા તે આમ ચાલે છે, ઇન અ વે એક્ઝામ્પલ આપું છું કે એવું કોઈ આવ્યું નથી કે બિહેવિયરલ પેટર્ન હોય, પણ એના માટે હું છે ને મારું કેરેક્ટર, મતલબ મારા કોસ્ચ્યુમ વાળા સાથે બી હું બેસીને કેરેક્ટર બનાવું છું. ફોર એક્ઝામ્પલ NTR માં મારો એવો હતું, પાછળથી ખબર પડે છે, તમે ફિલ્મ જોઈ છે, કે અનાથ છે છોકરી, એટલે આમ એ ગુંડા જેવી છે પણ વડીલો સાથે બહુ આદરથી રહે છે. તો મેં કીધું કે આ છોકરી વેસ્ટર્ન કપડા નહીં પહેરે, એમ કે એકદમ પેલું એ, કારણ કે હા એ અનાથ છે તો અનાથ આશ્રમમાંથી આવી શરૂઆતમાં. હા, એટલે પછી એનું મેં બધા વિચારી રહ્યા હતા, બધા ઓપ્શન્સ આપી રહ્યા હતા. મેં એમને ડિઝાઇન કરીને કીધું, મેં કીધું આવું જીન્સ પહેરે અને ઉપર કુર્તા, તો એ આખું ડિઝાઇન કર્યું હતું. તો એવી રીતની અલગ અલગ તૈયારીઓ હોય છે. હું બધી નાની નાની વસ્તુમાં મને એવું હોય કે હું બહુ મારા કેરેક્ટર માટે હું પર્સનલી ઘણું ધ્યાન આપું. બીજી એવી તૈયારીઓ હોય છે કે ફોર એક્ઝામ્પલ કોઈ સેન્સિટિવ કે રડવા વાળો સીન છે
તો જેમ કે મૌનમમાં મને બહુ રોવડાઈ હતી તો હલકી ફુલકીમાં બી મને બહુ રોવડાવે છે. હા, તો એનીવેઝ પણ મેં આજ સુધી ગ્લિસરીન નથી વાપર્યું. ઓકે. કે હું એવું માનું છું કે ટેકનિકલી તમારે વાપરવું જોઈએ. એ મેં હમણાં જ એક બહુ સારા સિનિયર એક્ટર પાસેથી શીખ્યું કે અમુક વાર ટુ યુઝ ઇટ્સ ઓકે, કારણ કે તમે બી રોબોટ નથી, એટલે એમ તમે માણસ છો એટલે કારણ કે એ જ રડવાવાળા સીનના અલગ અલગ એંગલથી કેટલાય શોટ્સ લેવાય, તો બધી વાર. પણ હા, મેં નથી વાપર્યું. રીઝન ઇઝ કે હું એ ઝોનમાં જોઉં. એ હવે એ હું એક્સપ્લેન નહીં કરી શકું. બધા એક્ટર્સની એક હોય કે પ્રોસેસ હોય છે. પેલું એક કહેવાય છે કે છોકરીઓ ઈચ્છે ત્યારે રડી શકે, એવું કઈ છે? ના ના, એવું તો નથી હોતું યાર. એવું નથી હોતું. પણ કારણ કે એમને એમ રડી શકે છે. એમ મને એવું થાય કે હું કોઈ રીલ જોતી હોય મને તરત રડવું આવી જાય. પણ એ વખતે ઓન સેટ ડિફિકલ્ટ પડતું હોય. રીઝન ઇઝ કે અગેન બહુ બધા લોકો હોય, બહુ બધી વસ્તુઓ બીજી ઘણી બધી ચાલતી હોય, એટલે એ વખતે તું રડવું ઇઝ અ બીટ ડિફિકલ્ટ. પણ આવી જાય છે, વાંધો નથી આવતો કે એ ઝોનમાં એ. એટલે આ તમે વાત કરી ને, બહુ જૂનો કિસ્સો મને યાદ આવ્યો. આનંદ ફિલ્મ આપણે મારી ફેવરેટ છે. છેલ્લે અમિતાભ રોવે છે. એક ઇન્ટરવ્યુમાં એમણે કીધું હતું કે મારાથી રડાય જ નહીં. હા, તો શું કરવું? એટલે પછી હું મહેમૂદ એમની પાસે ગયો કે મહેમૂદભાઈ મેં ક્યાં કરું? તો કે કામ કર, તેરે સામને કોણ હે? રાજેશ ખન્ના. તું સોચ वो मर गया है, तेरा हीरो, तो તું क्या करेगा? કે ભાઈ મારું કામ ઈઝી થઈ ગયું. હા, એટલે આવું જ બધું. એટલે એ જ કહું છું કે એ તો હું બધું કહેવા જઈશ ને કે અમે શું વિચારતા હોય તો બહુ આખો પોડકાસ્ટ આખો પેલા બીજા. પણ હા, એ બહુ ડાર્ક બી હોય, બહુ નેગેટિવ પણ હોય, પણ એ બધું વિચારીને તમારા કેરેક્ટર માટે એ કરવું પડે. તમે મહેનત કરો છો. હા, હજી કરવી છે. એટલે વધુ કરવી છે. વધુ બહુ જ કરવી છે. ઓકે, તો હવે આપણે થોડું ફેન્ટસી કે એના પર જઈએ. અત્યાર સુધી તમે જેટલા પણ કેરેક્ટર્સ કર્યા છે એમાં તમને આપણે નથી ગમવાળું નથી કરતો, કારણ કે પછી છે ને બહુ ડિપ્લોમેટિક આન્સર આવતા હોય છે કે એક મા માટે તો બધા છોકરાઓ સરખા જ હોય. પણ તમને સૌથી ગમેલું કેરેક્ટર મારું એન્ડ વાય? એટલે તમારું અત્યાર સુધીનું તમને ગમતું કેરેક્ટર એન્ડ વાય? એન્ડ વાય મને મીરા is a bit close to my heart, which is મૌનમમાં જે હતી, તો બોલી નથી શકતી. ભાઈનું રીઝન એવું છે, અગેન મેં તમને કીધું કે મને એવું છે કે થોડાક આઉટ ઓફ ધ બોક્સ અને થોડાક મહેનતવાળી વસ્તુઓ ગમે છે. તો મૌનમમાં એવું હતું કે એક તો બોલવાનું, તો તમે જોઈ શકો છો બહુ જ બોલું છું, રિયલ લાઈફમાં આટલું જ બોલું છું. તો પછી ડ્રીમ કેવી રીતના હોઈ શકે? તો સામેવાળા માટે ડ્રીમ હોય ને કે આ મોંઘી રહે તો સારું. ના ના, ડ્રીમ એટલે હું એ જ કહું છું, ડ્રીમ નહોતું, પણ એ મારા માટે એક ટાસ્ક હતો કે મારા માટે એક નવી વસ્તુ હતી અને થોડીક મતલબ એમાં મહેનત હતી. તો મને એ ગમ્યું હતું કે અચ્છા મારે કંઈક અલગ કરવા મળ્યું છે કે ખાલી. અને એમાં પાછું એવું હતું, ડિરેક્ટરનો પોઈન્ટ ઓફ વ્યૂ એવો હતો કે આપણે બહુ નેકર જનરલી એવું હોય કે તમે બોલી ના શકતા હોય ને તો એવા કેરેક્ટર્સ આમ બહુ જ પેલું બધું આમ કરતા બતાવે. એ ફિલ્મ તમે જોશો ને તો મારા બહુ જ સટલ ને એવા જ એક્સપ્રેશન્સ રાખ્યા છે. એવું કંઈ પેલું રાખ્યું જ નથી એમ, ખાલી મારી આંખો ને એક્સપ્રેશન્સથી. તો એ મારા માટે બહુ અલગ હતું ને વેરી ન્યૂ એક્સપિરિયન્સ. તો એ ધેટ કેરેક્ટર ઇઝ ક્લોઝ ટુ માય હાર્ટ. અને એ ફિલ્મ એટલે જ્યારે મેં હલકી ફુલકી કરી ત્યારે એવું હતું કે હું હજી ઓન સ્ક્રીન થોડીક બાળક લાગતી હતી. એના પછી બી અડકો દડકો આવી ને બીજી એક ફિલ્મ આવી. તો એ ત્રણેય ફિલ્મમાં બધા એવું જ એમ કે અરે હજી બચ્ચી છે એમ. આફ્ટર મૌનમ ઇટ વોઝ લાઈક કે બહુ જ સુંદર લાગે છે, યુ આર લુકિંગ લાઈક અ વુમન. એટલે મને એવું થયું ફાઇનલી મને હવે બાળકમાં નથી ગણતા લોકો. એટલે ધેટ ફિલ્મ વોઝ એવું કે આમ કહેવાય ને કે મારા માટે પેલો ટ્રાન્ઝિશન ફિલ્મ કહી શકાય, એવું હતું. કોઈ એવો ડ્રીમ રોલ કે એક રોલ આવો તો મારી કેરિયરમાં એકવાર કરવો જ છે? કોઈ નોટ કમ્પેરિઝન, પણ કોઈ એવું તમને કેરેક્ટર હોય કે ઇફ યુ હેવ સીન જોકર, તો મને ખબર નહીં એવું છે કે મારે એવો ફિમેલ જોકર વાળો આમ સાયકોટિક નેગેટિવ શેડ વાળો જે હું નથી, પણ મારે એવું કરવું છે એમ. મારે બહુ જ બધા એવા તો એકચ્યુઅલી રોલ્સ છે કે મારે એક પ્રોપર મેં સોંગ્સમાં કર્યું છે ગામડાનું. મેં ઘણા બધા મ્યુઝિક વિડીયોઝ બહુ જ ઘણા બધા કર્યા છે, તો એમાં મેં પરફોર્મ કર્યું છે કે ગામડાની સ્ત્રીનું જે રોલ હોય એવું. પણ મારે એવું છે કે આમ ટિપિકલ એવી ફિલ્મમાં પણ કરવું છે.
પણ ધીસ ઇઝ ઓન માય વિશ લિસ્ટ. મને નથી ખબર ક્યારે એવું બનશે કે પણ આમ ફિમેલ જોકર જેવું શેડનું આમ કરવું છે, એમ કે બધા આમ Right. દીવાઈ જાય કે હો એવું. ગુજરાતી ફિલ્મના કયા એક્ટર સાથે તમે કામ નથી કર્યું પણ હવે કરવું તો છે જ એમ? સિદ્ધાર્થ રાંદેરિયા એની સાથે નથી કર્યું. Okay. સંજય ગોરડિયા, આ બે નામો એવા છે કે લાઈક હું નાનપણથી નાટકો સાથે બહુ સંકળાયેલી એ રીતે છું કે બધા જ નાટકો જોયા છે, બધા જેટલા પણ આવે એટલા જોયા છે. સો એમને પેલું નાનપણથી, અને લગેરો ગુજુભાઈ ના તો એવું છે કે આમ એક ડાયલોગ્સ અત્યારે મોઢે છે, તમે ચાલુ કરો જોડે જોડે બોલી શકું. તો એવું છે કે આઈ વિશ એન્ડ આઈ પ્રે કે ક્યારેક મને એમની સાથે મોકો મળે. સંજય ગોરડિયા સાથે સેમ રીઝન. તો આ બે નામ એવા છે. એટલે ભગવાનનો ઈશારો હોય કે સિદ્ધાર્થ છાયા સાથે પોડકાસ્ટ કર્યું છે, હા, તો હવે સિદ્ધાર્થ રાંદેરિયા સાથે મૂવી પણ યસ, મળી જાય. આઈ હોપ, આઈ વિશ. અને અમદાવાદના એક્ટર્સમાં અમદાવાદના એકચ્યુઅલી મારે એવું છે કે આઈ લવ ટુ વર્ક વિથ ન્યૂ પીપલ. સો ઓલ ઓફ ધેટ એક્ટર્સ એમની સાથે મેં હજી સુધી કામ નથી કર્યું, તો એમની સાથે મારે કામ કરવું છે. કારણ કે કાયમ તમે કોઈ નવા એક્ટર સાથે કામ કરો ને તો કંઈક Right. તમે નવું શીખીને જ નીકળતા હો છો. સો આઈ ઓલ્સો વોન્ટ ટુ વર્ક વિથ ઓલ ધોઝ એક્ટર્સ. એવું હલકી ફુલકી જે શેલ્ડ થઈ ગઈ ના, કેસરિયા, કેસરિયા sorry. યસ યસ. તો એ ફરીવાર આવે એવી ઈચ્છા કરેલે? હા, એ કહેતો છે એટલે લેટ્સ સી, લેટ્સ હોપ ફોર ધ બેસ્ટ. કારણ કે એકચ્યુઅલી મારી ડેબ્યુ ફિલ્મ એ થવાની હતી ને પછી થઈ બીજી. પણ આઈ રિયલી વિશ, કારણ કે અને પાછું બહુ સુંદર કચ્છની વાર્તા, એટલે હું લંડનથી આવી હોઉં ને કચ્છ Okay. ફરવા આવી હોઉં, બહુ સરસ વાર્તા હતી. લેટ્સ સી, લેટ્સ હોપ. હવે ઘણો સમય થઈ ગયો છે એટલે ખબર નથી એનું તો એમ. એટલે કારણ કે પછી અમુક દ્રશ્યો એ સ્ટાઇલના લાગે, હા. પાછું તાજું શૂટ. હા, એટલે હવે નવેસરથી જ કરવું પડે કારણ કે એને ઓલમોસ્ટ 4 વર્ષ થઈ ગયા છે. સો તો લાંબો સમય. હું જ આખી અલગ લાગતી હતી એ વખતે, બધા જ ઇનફેક્ટ. એટલે થોડુંક અઘરું છે ટુ મેચ એમ. હવેનો જે પ્રશ્ન છે થોડોક સિલી કો સ્ટુપિડ છે, કારણ કે કોઈ પણ ગુજરાતી એક્ટર એક્ટ્રેસ હોય એને બોલિવૂડમાં ઈચ્છા તો હોય જ. તો તમારી ઈચ્છા હા હા, કેમ નહીં. તો એમાં કોની સાથે? શાહરુખ ખાન. બહુ જ બધા એવા એક્ટર્સ છે યાર. એમાં તો રણબીર કપૂર, શાહરુખ ખાન, તાપસી પન્નુ, હું લિસ્ટ આપું, આલિયા ભટ્ટ, અને આ લોકો આમ વન ઓફ માય ફેવરેટ છે. પછી ડિરેક્ટર્સમાં તો ઇમ્તિયાઝ અલી, અનુરાગ કશ્યપ, સંજય લીલા ભંસાલી, કરણ જોહર, લાઈક ધીસ આર માય ટોપ નેમ્સ. એટલે એ તો એવું છે ને કે આખી અલગ જ ઘટના છે. પણ હા, કોઈ આવી છે ખરી અત્યાર સુધી કોઈ ઓફર હા કે? હા હા, આવી છે. તો તમે ના પાડી દીધી? એ કીધું ને, બોલિવૂડ થોડુંક અઘરું છે બીજી રીતે, નોટ એઝ સેફ એઝ. Right. સો યસ, ડિડન્ટ હેપન એવું. ઓકે. તમે કીધું તમે બેક સ્ટોરી લખો છો કોઈ કેરેક્ટરની, તો આંચલ શાહ ભવિષ્યમાં કોઈ સ્ક્રિપ્ટ લખે તો એ કયા જોનરની હશે? I guess I would write આપણે રાંઝણા મૂવી છે, એ પ્રકારની આખી મને વન સાઇડેડ લવ? હા ઓકે. હા, એવું કંઈક, એમ કે કાયમ છે ને અત્યાર સુધી એવું જ બતાવવામાં આવ્યું છે. તમે જેટલી પણ ફિલ્મ જોઈ લો કે બિચારો છોકરો હોય, આશિક હોય ને એક તરફા પ્યાર કરતો હોય અને પછી એનો મેળ ના પડે ને દેવદાસ થઈ જાય એવું. એટલે મેં બહુ જ બધી ફિલ્મો ભેગી કરી દીધી. પણ એવું જ જોયું છે. એવું ભાગ્ય જ, મને તો યાદ બી નથી કેમ એવું બતાવ્યું કે છોકરીનું પેલું એમ કહેવાય ને વન સાઇડેડ લવ વાળું આખું આમ જે જર્ની હોય. તો આઈ વુડ લવ ટુ એક્સપ્લોર એવું કંઈક જે કદાચ ના થયું હોય. તો મને એવું બહુ ગમશે કે લવ સ્ટોરી પણ આમ પેલું અલગ અલગ શેડ્સ. એ તો હું હવે આખું પેલામાં જ જતી રહેલું વિચારવા માંડી ગઈ. ગુજરાતીમાં જ હશે ને? હા. તો હીરો કોને લઈશું? હિરોઈન તો તમે હશો જ, તો કોઈ સવાલ હીરો તો યાર એ વખતે કોણ, જે બી આપણે અત્યારે ચાલો ને, સ્ક્રિપ્ટ રેડી છે, ચલો. સ્ક્રિપ્ટ રેડી છે. પૂછ્યો બહુ. કોઈને ખોટું નહીં લાગે, આપણે ત્યાં બધા જ અરે બધા જોરદાર મસ્ત છે. કયા actor બડે ને દિલવાલા જ લઈશું? છે બધા. એટલે હું એક્ટ્રેસ છું એવું? તમારી મૂવીમાં તમે બીજા કોઈ લેવા દો. રાઇટર હો તો રાઇટર ની તમે બેસી. પ્રોડ્યુસર બી તમે છો, એટલે તમે જ બજેટ બચાવવા તમને જ લેશો.
ઓ બાપ રે કોઈ યાદ કેમ નથી આવી રહ્યું? કે આપણા તો ઘણા બધા છે. તમે Option- જેમની સાથે છે એક તો મૌલિકભાઈ છે, હા પરીક્ષિત છે, હા મલ્હાર છે, હા. યશ છે, યાર બધા જ સરસ છે, કેટલા બધા ગઢવી છે. હા પરીક્ષિત બીકોઝ હી ઇઝ માય બેસ્ટ ફ્રેન્ડ, તો પછી હું એમનું નામ લઈ લઉં છું. એટલે આમાં જો તમે બજેટ પાછું બચાવ્યું. તમે કીધું ને પ્રોડ્યુસર, હા, એટલે મેં એટલે પરીક્ષિતને તરત કીધું તો, મગજ એ રીતના હા, કામ એ એવું કરવા કહી માંડે. દેશે કે અરે તારી જોડે થોડી એવું કહેજો હો. એટલે નહીં, કહેશે. હા, કે ના ના પરીક્ષિત- તારી ફિલ્મ હોય તો તું જે કે તો કે પરીક્ષિત તો હું એમને હા કાયમ કહેતો હું કે એ ડાયા છોકરા મારે હા છે. હા બહુ બહુ, ડાયો બહુ. છોકરો છે. એટલે જ કહેવાય ને હી ઇઝ ઓલ્સો એમ કે માય પેલું આમ ગાઈડ છે મારા, કે આમ કહેવાય ને હી ઇઝ સિનિયર ટુ મી, Yes. તો એ મને હંમેશા બહુ સારી સલાહ આપતા હોય. તો યસ તો આંચલ, તમારે કંઈ કહેવું હોય, બિંગ એન એક્ટર ઓફ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, અને પછી અમારી ચેનલ માટે પણ કંઈ કહેવું હોય. હા અચ્છા, ચલો પહેલા એક સવાલ હું કરી દઉં અચ્છા મારા પેલા માટે. તમે મારા રિવ્યુ તો જુઓ છો, હા. તમે એક છાપ પાડેલી છે મારી. એમનું કહેવું એવું છે કે મને કોઈ ગુજરાતી ફિલ્મ ગમતી જ નથી. પણ એવું નથી. પણ હાઉ ડુ યુ ટેક રિવ્યુઅર્સ? કારણ કે આજકાલ એવી ચર્ચા બહુ એવી ચાલે છે કે આ રિવ્યુઅર્સને કારણે આપણી મૂવીઝ ચાલતી નથી. ડુ યુ બિલીવ ઇન ધેટ? અથવા તો તમારો એક અલગ લુક હશે કે રિવ્યુઅર્સ જે કોઈ પણ છે, તો હાઉ ડુ દે ઇફેક્ટ ઓન એ પર્ટિક્યુલર મૂવી? ડેફિનેટલી ઇટ અફેક્ટ્સ ઓન અ સર્ટન લેવલ, કે શું કહેવાય, કદાચ એવું હોય શકે બધાના પોઈન્ટ ઓફ વ્યૂ અલગ હોય, અને આઈ ગેસ તમે તમારા રિવ્યુઝમાં એવું કહો છો જ કે આ મારો, તમે મારા રિવ્યુ જુઓ છો. હા મેં મારી ફિલ્મ માટેના જોયેલા છે, કારણ કે એ છે ને પછી લિંક્સ આવતી જ હોય છે ગમે ત્યાંથી, એટલે મેં જોડે આવે છે કે આ તો જો કાકા કેવું કે છે એવું આવે? ના એવું નથી આવ્યું. અને મેં તમે એવું નથી, મારી ફિલ્મો માટે પણ એવું નથી કે તમે પોઝિટિવ જ બોલ્યા હો, તમે કીધું જ છે શું સારું છે શું નથી, તો મેં એને બહુ પોઝિટિવલી જ Sportingly લીધું છે કે હા ઓકે, દેટ ઇઝ યોર વર્ક એન્ડ યુ આર ડુઈંગ ઇટ. બાકી ને કરું અત્યારે અહીંયા આવી જ ના હોત. તો યસ, પણ ઓફકોર્સ એક સર્ટન લેવલ પર એ અફેક્ટ થાય, કારણ કે હજી આપણને એઝ વી સેડ ગુજરાતી ઓડિયન્સની વધારે જરૂરત છે. તો એવું થાય, કદાચ કોઈક જોવા જતું હોય રિવ્યુ જોવે તો પછી કદાચ 5 માણસ ઓછા હા જાય. 5 માણસ ઓછા થઈ જાય. એટલે એવું નહીં કહું કે બહુ જ ફરક હા. પડી જાય છે, પણ ફરક પડે. એટલે બટ દેન અગેન ઇટ ઇઝ યોર વર્ક, અને તમે તમારો પોઈન્ટ ઓફ વ્યૂ શું છે. જેમ કે મને કોઈ ફિલ્મ મારા જ ઘરમાં હોય મને બહુ જ ગમે, ને મારા ફેમિલીને ના ન ગમે. ગમી હોય, એટલે બધાના અલગ અલગ પોઈન્ટ ઓફ વ્યૂ હોય. સો યા, તો એનો સાવ ઓપોઝિટ ડાયરેક્ટ જેને હું બહુ માનતો નથી, પણ જેને પેપ્સ કહીને બોલાવવામાં આવે છે, એ લોકો સાવ અમારાથી ઊંધું કામ કરતા હોય છે. હા યાર, એમનો કોઈ અનુભવ ખરો તમારી સાથે? મારે તો સારા જ છે બધા. ના એટલે આવા રીતના તમને અચાનક પકડી પાડ્યા હોય હા, એવું તો થતું હોય. એટલે ડુ યુ ફીલ અનકમ્ફર્ટેબલ કે તમારી પાછળ ફરતા હોય? ના, આમ એવો વાંધો નથી આવ્યો કે કદાચ યાર તમે એવું કહો છો કે બોલિવૂડ સુધી પહોંચાડું, તો બોલિવૂડમાં થાય જ છે. અને હવે તો એવું થઈ ગયું છે કે તમે બધા જેટલા મોસ્ટલી પેપ્સ હોય એ બધાને ઓળખતા જ હો, તો આમ નોર્મલી ભાઈ મળી જાય તો હાય કેમ છો મજામાં, કદાચ પેપ ના બી કરતા હોય. હું તો ઘણી વાર કહી બી દઉં છું કે યાર આજે નહીં હો, ના લઈશ યાર પ્લીઝ યાર, આજે નહીં. મૂડ નથી. હા, હમણાં જેવું થયું કે એવું, એટલે કયું મારા મૂવીનું પ્રેમિયર હતું, અને ઓલ ધ ટાઈમ, એટલે હું કઈ બી કરું ને હવે એ 4-5 કલાકમાં ઓલ ધ ટાઈમ એ ચાલુ જ હોય, કોઈક 2 જણા. એક વખત તો એવું થયું કે હું વોશરૂમ જતી હતી ને 5 મિનિટ, તું ભાઈ વોશરૂમ જાઉં છું યાર, શું તું અહીંયા પાછળ આવે છે. એટલે એવું થાય. અને પણ એ બી એમનું અગેન કામ છે. એટલે ક્યારેક હું એવું નહીં કહું કે હું અનકમ્ફર્ટેબલ થઈ છું, પણ ક્યારેક મને હસવું આવી જાય કે યાર ભઈલું અહીંયા ના હોય એમ. અત્યારે તો હું અહીંયા કઈ જ હું એવું સરસ કંઈક એક્સ્ટ્રા નથી કરી રહી કે ફેન્સને જાણીને એમ એ થશે. પછી એવું હતું કે મને બહુ જ પગ દુખતા હતા, કારણ કે આખા પ્રેમિયર વખતે હીલ્સ પહેર્યા હતા, એટલે જેવું બધું પત્યું ને એટલે હું રાહ જોઈને જ બેઠી હતી. બધા નીકળ્યા, તે અમે છેલ્લા જોયા નીકળ.
તો બધું હીલ્સ કાઢીને હું આમ, કારણ કે પગ પતી ગયા હતા, તો આમ હાથમાં પકડ્યું હતું ને આમ આખું પાછળ મારું આમ પેલો એવો ગાઉન જેવો હતું, બધું હાથમાં પકડીને હું આમ ચાલતી હતી. તો કે આનો, મેં કીધું જો તું આ નહીં મૂકે, મેં કીધું જે બીજું મૂકવું એ મૂક, મેં કીધું આ એવું લાગશે કે આ લોકો શું છે, એટલે મેં કીધું ના આ ના મૂકતો, પણ આવું થતું હોય છે. Right. બટ આઈ એમ કમ્ફર્ટેબલ, ઇટ ઇઝ પાર્ટ ઓફ આર વર્ક એઝ વેલ. PR કોને ના જોઈતું હોય. ઓફકોર્સ. આજે તમે કોઈક પ્રીમિયરમાં જાઓ ને તમને પેપ કરશે કે Of તો course. યુ વુડ લાઈક ઇટ. Of સો course. અગેન હા, એવો કોઈ પ્રોબ્લેમ નથી. ઓકે, તો આપણે કન્ક્લુડ કરીએ. તમારે કંઈ કહેવું હોય, મેસેજ આપવો હોય ગુજરાતી ફિલ્મોના ઓડિયન્સને, અને મારા વિશે પણ જે બે ચાર શબ્દો કહેવા હોય, જે કહેવાય છૂટ છે, એડિટ નહીં થાય. ઓકે, પહેલા તો આઈ વુડ લાઈક ટુ સે ટુ ધ ઓડિયન્સ, જેટલા પણ લોકો આ જોઈ રહ્યા છે, તમે અત્યાર સુધી એવું કહેતા આવ્યા છો કે બોલિવૂડ ફિલ્મ્સ જેવી ગુજરાતી ફિલ્મ્સ નથી બનતી ને એવું નથી મજા આવતી, પણ તો હવે એવું નથી રહ્યું. ગો એન્ડ વોચ ગુજરાતી ફિલ્મ્સ, કારણ કે હું કાયમ એક વસ્તુ કહું છું કે આજે તમે છો એટલે જ અમે છીએ, એટલે જ ગુજરાતી ફિલ્મ જગત છે, એટલે જ ગુજરાતી ફિલ્મો બને છે ને ચાલે છે, અને એટલે જ આજે હું પણ અહીંયા બેસીને આ વાત કરી રહી છું. સો તમે છો તો અમે છીએ. સો પ્લીઝ ડુ સપોર્ટ ગુજરાતી ફિલ્મ્સ. ગમે ના ગમે, તમે નહીં હોવ, નહીં જોવા જાઓ તો કઈ રીતે ચાલશે? તમારી માતૃભાષાને સપોર્ટ કરો અને ફિલ્મ્સ જોવા જાઓ. ઇટ્સ જસ્ટ અ હમ્બલ રિક્વેસ્ટ ફ્રોમ માય સાઇડ કે કોઈ બીજું પણ ફિલ્મ હું એક ઉમેરી દઈશ, જે આપણે પણ ચર્ચા થઈ કે દરેક વ્યક્તિ મહિનાની 4 ગુજરાતી મૂવી નહીં જોવે, પણ જે જોવા જશે અને એ ખરાબ નીકળશે, બિલો પાર હશે, તો એનાથી એણે નિરાશ થવાની કે કોઈ એક પિક્ચર બાંધી લેવાની જરૂર નથી. એક્ઝેક્ટલી કારણ કે દર શુક્રવારે અથવા તો મહિનામાં 2 શુક્રવારે આવે છે, તો બંને ફિલ્મ એકબીજાથી અલગ હોય છે. અને 2024 તો એવું રહ્યું છે કે એટલા અલગ અલગ વિષયો આપણે જોયા છે. ડેફિનેટલી, વેરી ટ્રુ. અને બોલિવૂડમાં બી એવું જ હોય છે ને, તમે એવું નથી હોતું કે તમે બધી જ બોલિવૂડની ફિલ્મ જો કે કોઈ પણ પેલી તો તમને ગમશે જ ને, સારી જ મૂવી હોય. પરથી આખી ઇન્ડસ્ટ્રી આવી છે કે બધી ગુજરાતી ફિલ્મ આવી છે, એ માની લેવાની બિલકુલ જરૂર નથી. ડેફિનેટલી, એટલે હોય જ, જેમ સારું હોય એમ ખરાબ બી હોય કોઈ બી જગ્યાએ, એટલે જોજો એમ. યસ. અને હવે સિટ ટોક્સ વિશે કંઈક? બહુ જ મજા પડી અહીંયા આવીને. હા, એટલે મને એવું હતું. આઈ હોપ કે તમારા બીજા પોડકાસ્ટ કરતા કંઈક અલગ આપણે achieve વેરી કર્યું છે. ટ્રુ, વેરી ટ્રુ. આપણે બહુ ઊંડાણમાં વાત કરી સિનેમાને લઈને, એટલે મને બહુ મજા આવી. ઓલ્સો તમારા વિશે એવું હતું કે કેવું રહેશે, શું હશે, કારણ તમારા રિવ્યુઝ જોયા છે જેમાં તમે બહુ જ સિરિયસલી વાત કરતા હો છો. હા, બીકોઝ તમે જેમ તમારા રોલ હોય છે કે મૌનમમાં તમારો અમુક પ્રકારનો, તો તમે એમાં ઉછળકૂદ ન કરી શકો, પણ તમે વાર તહેવારમાં કરી શકો. વેરી ટ્રુ. એટલે એક્ઝેક્ટલી એમ જેમ મેં તમને કીધું કે તમારું કામ છે, એટલે પણ બહુ મજા આવી આખી વાત કરીને. ક્યાં સમય જતો રહ્યો ખબર નથી, કેટલા ઓહો, લગભગ 1 કલાક થઈ ગઈ. 1 કલાક ઉપર થઈ ગયું. એટલે હા, મજા આવી છે. યસ. અને બધા સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી લેજો, એમને ફોલો કરી લેજો. સિટ ટોક્સ એમનું ઇન્સ્ટાગ્રામ પેજ છે, સિટ ટોક્સ YT. હા, અને સબસ્ક્રાઇબ તો કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવી દેજો. મને જેટલું ખબર હતું મેં કહી દીધું. અને હવે જતા જતા એક પ્રોમિસ તમારી પાસે લઈશ કે આ પોડકાસ્ટ તમારે મમ્મી પપ્પાને દેખાડવાનો છે. અરે ના, હું દેખાડીશ જ. ખાલી ડેન્ટિસ્ટ વાળું આવશે ને ત્યારે હું skip ના, સાથે બેસીને અમે જોઈશું. થેન્ક યુ સો મચ. થેન્ક યુ. ખૂબ મજા આવી. યસ. અને કોઈક તમારા આવનારા મૂવીના પ્રમોશન માટે કોઈક એવું હશે તો આપણે ફરીથી મળીશું. યસ. અને નહીતર આવતા વર્ષે કંઈક બીજો ખજાનો તમારી પાસે ભેગો થઈ જશે તો બીજું પોડકાસ્ટ. પપ્પાનો ઇન્સ્યોરન્સ 23rd મે, પહેલા હું અમે આવી જઈશું. યસ. અને એમાં તો પરીક્ષિત પણ મિત્ર છે, એટલે એને તો હું કહી શકું કે પરીક્ષિત તમારે આવવાનું છે. ના, મને પણ કહી શકો. એટલે તમે બંને આવજો, પણ એમને તો હું હક સાથે કહી શકું. ડેફિનેટલી. પરીક્ષિતભાઈ છે, મૌલિનભાઈ છે, બધા હું કહું ડાઉન ટુ અર્થ અને બિલકુલ સ્ટારડમ ના હોય. વેરી ટ્રુ. એટલે જ તો મેં તમને કીધું. આપણે ત્રીજા ભાવિકભાઈ, તમે જેટલા પણ નામ, આપણે સ્ટાર્ટિંગમાં વાત થઈ કે તમે કોઈકને સજેસ્ટ કરી શકો, એટલે ત્યારે જ મેં કીધું કે જેટલા લોકો આવી ગયા છે બધા એટલા સરસ મિત્રો છે. એક બીજું પણ એમણે કીધું છે કે સજેસ્ટ કરશે, હું નામ નહીં લઉં, કદાચ આપણે એમને બહુ જલ્દીથી પોડકાસ્ટ ડાયરીઝમાં લઈશું, જેમના કો એક્ટ્રેસ રહી ચૂક્યા છે.
ઓકે Okay, તો thank you. આશા છે આંચલ સાથે વાતચીત કરવાની આપણને બધાને મજા આવી જ છે. તમને પણ ગમ્યો હશે પોડકાસ્ટ. એમણે કીધું એ પ્રમાણે કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેજો, અને અમુક કમેન્ટ્સ એવી હશે તો હું એમને ફોરવર્ડ કરીશ કે આંચલ પ્લીઝ સ્પેન્ડ સમ ટાઈમ અને એમને જવાબ આપજો. Done. તો એમના માટે પણ કોઈ પ્રશ્ન હોય તો પ્લીઝ પૂછજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. પોડકાસ્ટ ડાયરીઝ આવતી રહેશે નવા ગુજરાતીઓ સાથે. બસ મળીએ આવતા બુધવારે ફરીથી. ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો. તમને બધાને મારી અને આંચલ તરફથી આવજો.